નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો અજાયાણં નમો લોએ સવસાહુણં એસો પંચ નમુકારો સવ પાવપણાસણો મંગલાણં ચ સવેસિં પડમં હવૈ મંગલમ. અહો અહો શ્રી સદ્ગુરુ કરુણા સિંધુ અપાર, આપામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર. શું પ્રભુ ચરણ કને ધરું આત્માથી સૌહીન, તે તો પ્રભુએ આપ્યો વર તું ચરણાધીન. આદેહાદિયાજથી વર તો પ્રભુ આધીન. દાસ દાસ હું દાસ છું આપ પ્રભુનો દીન. ષટ સ્થાનક સમજાવીને ભિન્ન બતાવ્યો આપ, જ્ઞાન થકી તરવારવત એ ઉપકાર અમાપ. જે સ્વરૂપ સમજાવિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમો શ્રી સદ્ગુરુ ભગવન. પરમ પુરુષ પ્રભુ સદ્ગુરુ પરમ જ્ઞાન સુખધામ, જેણે આપ્યું ભાન નિજ તેને સદા પ્રણામ. દેહ છતાં જેની દશા વરતે દેહાતી, તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણી. આ જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણી. હે પરમ કૃપાળુ દેવ, જન્મ જરા મરણાદિ સર્વ દુઃખોનો અત્યંત ક્ષય કરનારો એવો વિતરાગ પુરુષનો મૂળ ધર્મ આપ શ્રીમદે અનંત કૃપા કરી મને આપ્યો. તે અનંત ઉપકારનું પ્રતિપકાર વાળવા હું સર્વથા અસમર્થ છું. વળી આપ શ્રીમદ કંઈ પણ લેવાની સર્વથા નિષ્પૃહ છો, જેથી હું મન વચન કાયાની એકાગ્રતાથી આપના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું. આપની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના મારા હૃદયને વિશે ભવ પર્યંત અખંડ જાગૃત રહો એટલું માગું છું. તે સફળ થાવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શુદ્ધ ચૈતન્ય સ્વામી શ્રી સદગુરુ દેવે આપણને અનેક વાર અનેક રીતે સમજાવ્યું છે કે આત્મનિરીક્ષણ એ પોતાની ભીતર બિરાજેલ પરમાત્મા સુધી પહોંચવાનો સચોટ માર્ગ છે. તો આજે તેઓ શ્રીના ચરણે બેસી આજના આલોચના અનુષ્ઠાનનું મંગલાચરણ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી કૃત પદ બહિરાત્મ ભાવે હે પ્રભુથી કરીશું. એ પછી શ્રી જૌહરીલાલજી રચિત આલોચના પાઠના અવલંબને આત્મશુદ્ધિનો પ્રયાસ આદરીશું. હે પવિત્રતાના પુંજ, આપ જ્ઞાનાનંદના પ્રકાશમાં ઝળહળી રહ્યા છો. હું તો અજ્ઞાન અને દુઃખના અંધકારમાં ભટકી રહ્યો છું. શાંતિ અને શુદ્ધિના શણગારથી શોભિત આપ અને કશાયોના કાદવથી ખરડાયેલ હું. દુઃખના કારણોમાં પણ મને મીઠાશ લાગે છે અને તેના પરિણામોની કડવાશ સહેવા હું તૈયાર નથી. મેં બાવળના બીજ રોપ્યા અને તેને જ સિંચ્યા. હવે તેમાં આંબાના મોર કેમ કરીને ખીલે? સંસાર સમુદ્રને ભૂજા વડે તરીને પાર કરવો હોય તો ભીતરના અવરોધક પરિબળોને સારી રીતે જાણવા અને તેને માત કરવાની તૈયારી જોઈએ. એક તો મોહ સ્વયંભૂ રમણ સમુદ્ર પાર કરવો અતિ દુર્ગમ છે. એમાં ઉપરથી મેં પરિગ્રહના પોટલા સાથે રાખ્યા. તેથી તરવાને બદલે હું વધુને વધુ ડૂબતો જાઉં છું. બચવા માટે આસપાસ જે દેખાય તેની મદદ માંગુ છું, પરંતુ એને પણ તરતા આવડતું નથી. એ પણ મારી જેમ અજ્ઞાની છે. તેથી હું અનાથની માફક અહીંથી તહીં ગોથા ખાઈ રહ્યો છું. એટલું ઓછું હોય તેમ આગ્રહરૂપી મગરે મને ગ્રસ્યો છે. તે આગ્રહરૂપી મગરના પાશમાંથી છૂટવા મરણીયો થઈ જઈ જેમ તેમ પ્રયત્નો કરું છું. ત્યાં તો મતાંતરરૂપી મોટા મચ્છ પોતાની પૂંછથી સપાટા મારતા જાય છે. આવી અસહાય સ્થિતિમાં ભલા સાહસવીર પણ આ પંચમ કાળમાં આ અફાટ દરિયો પાર કરવા અસમર્થ છે. ભવ સમુદ્ર જે પાર કરી શકે એ વીર છે, મહાસામર્થ્યવાન છે. પ્રભુ, આપ છો એ મહાસામર્થ્યવાન વીર, જેઓ પોતે તો તર્યા અને મારા જેવા અનેકને તારનાર છો. આપની સમક્ષ નજર કરતા મને દેખાય છે આશાના સોનેરી કિરણોનો પુંજ. O my Savior, let me leap into light. It is now when I realize that the gifts of devotion are much sweeter than the demands of delusion. Please help me destroy this delusion through your unparalleled wisdom. Grant me your divine refuge. This time, I choose to not fall prey to worldly temptations, but rather worship your virtues to experience elevation and thread the glorious path that leads me to liberation. Take me, O Lord, in your folds as I confess all my misdoings untold. बहिरात्म भावे हे प्रभु थयो भ्रमण भ्रांति मा घणो इंद्रिय खाड़ी मा खुच्यो जल डहोळु ज्या विषयो तणो कादव कषाय गळा सुधी कंटाळता पण नाटळे स्वच्छंद साथी मोहनो
पुरुषार्थ प्रेरक पण कळे परिग्रहतना धरी पोटला माथे डूब्या बहु बापडा तारा तणु अभिमान धरनारा अहीं बहु आथड्या तरवा जता तळिये जता पाणी पिताने डूबता वळी तारवा पडनार अज्ञानी घना खाता खता आग्रह ग्राहकने जता मुश्किल तेथी छूटवू मत मतांतर मच्छनु ज्या गच्छ पुच्छे गर्जवू पेठा पछी जो निकले बलवान ते कड़ी मां कहूं मिथ्यात्वथी जा मौज माणे पुण्य काळे जन बहु संसार दरियो दुखनो पण मोह भूलवी रीझवे कारण उपासे दुख ना तो दुख आखर मूंझवे संसार शोभा झेर तोये जीव अमृत जोगणे इच्छा करी उपासता परिणाम पामे विषपणे मोहने अज्ञान थी मुकावनारा आप छो करुणा करी सद्बोध खडगे
शत्रुशीरो कापजो अमृतवाणी आपनी पीधा करूं ए याचना वळी आपना चरणे वसीने आपना चरणे वसीने उच्चरूं आलोचना। અફાટ અનંત દુઃખમય સંસારમાં રજડતા જીવોના તારણહાર શ્રી અરિહંતાદિ પંચ પરમેષ્ઠી તથા આ ભરત ક્ષેત્રમાં આ અવસરપીણીમાં ધર્મનું પ્રવર્તન કરનાર શ્રી ઋષભદેવાદિ શ્રી મહાવીર સ્વામી પર્યંત 24 જિનેશ્વર ભગવંતોના ચરણકમળમાં પરમ ભક્તિથી વંદન કરી આત્મશુદ્ધિના એકમાત્ર પ્રયોજનથી હું આજે મારા દોષ પ્રગટ કરું છું, નિંદા કરું છું, આલોચું છું. વંદો પાંચો પરમ ગુરુ 24 जिन राज कहूँ शुद्ध आलोचना शुद्धिकरण के काज. રાગ, દ્વેષ અને અજ્ઞાન રૂપી આત્મશત્રુને જીતનાર એવા હે જીનરાજ, હે પ્રભુરાજ, કૃપા કરીને મારી અરજ સાંભળો. મેં કરેલા સર્વ દોષ દૂર કરવા માટે હું આપનો આશ્રય ઝંખું છું, આપનું શરણ ગ્રહું છું. O merciful Lord, so embroiled was I in pettiness and passions, from one sensed to 5 sensed, I killed living beings of every kind for my gratification, without compassion, leading to my destruction. Through thoughts, words, and deeds, without remorse I've been. હે સર્વજ્ઞ, વિપરીત, એકાંત, વિનય, સંશય અને અજ્ઞાન એમ 5 પ્રકારના મિથ્યાત્વને વશ થઈ મેં જે ઘોર પાપ કર્યા છે તે શબ્દોમાં આવે તેમ નથી. સ્વપરની દયા વિચાર્યા વિના કુગુરુની સેવા કરીને મેં મારો અજ્ઞાન રોગ જ વધાર્યો, જેથી નરકાદી 4 ગતિઓમાં ભમીને હું અનંત દોષ સેવતો રહ્યો. હે પ્રભુ, કરુણા કરીને મારો ઉદ્ધાર કરો. सुनिए जिन अरज हमारी, हम दोष किए अति भारी. तिनकी अब निवृत्ति काजा, तुम शरण लही जिन राजा. एक बेते 4 इंद्रिया, मन रहित सहित जे जीवा. तिनकी नहीं करुणाधारी, निर्दयी गात विचारी. निर्दयी गात विचारी. समरंभ समारंभ आरंभ, मन वचन कीने प्रारंभ. कृतकारित मोदन करिके, क्रोधादि चतुष्टय धरिके.
विपरीत एकांत विनय के, संशय अज्ञान कुनय के, वश होए गोर अघ कीने, वचतै नहीं जात कहीने, वचतै नहीं जात कहीने, कुगुरन की सेव झुकीनी, केवल अदया कर भीनी, या विधि मिथ्यात भ्रमायो, चहु गति मदि दोष उपायो। हे भगवान, मैं हिंसादी 5 महापाप કર્યા, સ્પર્શાદી 5 ઇન્દ્રિયોના મહા દુઃખ દેનારા વિષયો સેવ્યા, મનમાં જેમ આવ્યું એમ ખરા ખોટાની પરવા કર્યા વિના મેં અંજીર, માંસ વગેરે અભક્ષ્યનું તેમજ જુગાર વગેરે 7 વ્યસનોનું સેવન કર્યું. આપે જે 22 અભક્ષ્યની ના કહી છે તે પણ મેં રાત દિવસ ખાધા. રે નાથ, મારા હિતાહિતનો કાંઈ જ વિચાર મને ન આવ્યો. હે દેવ, સત્ય વિમુખ કરાવે, વિષય કશાયમાં રજડાવે અને સ્વરૂપમાં સ્થિર ન થવા દે એવા 25 પ્રકારના વિવિધ કશાયને વશ થઈ મેં બહુ પાપ કર્યા છે. નિદ્રા, સ્વપ્ન અને જાગૃત દરેક અવસ્થામાં વિષયરૂપી વનમાં દોડી દોડીને મને કડવા વિષફળ જ મળ્યા છે. અવિચારપણે આહાર વિહાર નિહાર કરતા હું જીવદયા બાબત જાગૃત ન રહ્યો. જોયા તપાસ્યા વગર વસ્તુઓ મૂકી, અશુદ્ધ ભોજન ખાધા, પ્રમાદમાં તણાઈ જઈ ભાન ગુમાવી બેઠો. ખરેખર મારી ઉપર અવળી બુદ્ધિના આવરણ ફરી વળ્યા છે. O Lord, why is it so easy for me to give in to my animal instincts? I'm ready to leave you and chase a horizon that never even existed. The biggest sin that I've committed is to disconnect myself from you. In spite of being blessed with a mind that can learn how to discriminate correctly, I have used this power unwisely. I've drifted away, doing what causes pain to my soul and ceasing to do what I ought to do. I am ashamed and apologetic for my irresponsible insanity, and I repent earnestly. हिंसा पुनि झूठ जो चोरी, परवनिता सो द्रग जोरी, आरंभ परिग्रह बीनो, पन पाप जुया विधि कीनो, फल पंच उदंबर खाए, मधुमास मध्य चित चाहे, नहीं अष्टमूल गुणधारी, विसन जूसे दुखकारी, विसन जूसे दुखकारी, दुई 20 अबख जिन गाए, सो भी निश दिन भूंजाए, कछु भेदा वेदन पायो, जो त्यो कर उदर भरायो, परिहास अरति रति शोग, भय ग्लानि वेद संजोग, पन विसजु वेद भय इम, इनके वश पाप किए हम, इनके वश पाप किए हम, निंद्रा
निद्रावश शयन कराई, सुपने मधि दोष लगाई, फिर जागी विषय वन धायो, नाना विध विष फल खायो, किए आहार निहार विहारा, इनमें नहीं जतन विचारा, विन देखी दरी उठाई, बिन शोधी भोजन खाई, बिन शोधी भोजन खाई, तब ही परमाद सतायो, बहुविध विकल्प उपजायो, कछु सुधि बुद्धि नहीं रही है, मिथ्या मति छाय गई है। હે નાથ, આ અનાદિ અપરાધીના હૈયામાં કરુણાનો છાંટોય નથી. એણે ત્રસ કે સ્થાવર કોઈ જીવની રક્ષા કરી નથી. પૃથ્વી, જળ, પવન અને વનસ્પતિ સંબંધી બધા જીવોને ખૂબ હણ્યા છે. આળસથી કાળજી રાખ્યા વિના આગ પેટાવી, સડેલું અનાજ વાપર્યું, લાકડા બાળ્યા, ઝાડુ માર્યું. હે ગુરુદેવ, મારી આવી તમામ ક્રિયાઓથી કેટલાય જીવોનો ઘાત કરી મેં પાપોના ઢગલા જ બાંધ્યા છે. હે પ્રભુ, મેં પાણીને યોગ્ય રીતે ગાળ્યું નહીં, ગટરમાં કચરો નાખ્યો કે નદીમાં કપડાં ધોયા કે અનાજ વીણ્યું, જે કંઈ પણ કર્યું એનાથી જીવોના પ્રાણ જ હણ્યા. ધનની પ્રાપ્તિ અર્થે હિંસક વેપારમાં ઊંડા ઉતરતા મેં પાછું ફરીને જોયું નહીં. તૃષ્ણા આડે જીવદયાનો વિચાર સુદ્ધા ન કર્યો. O ocean of compassion, while I apologize to all those on whom I've inflicted pain upon, I pray to you to teach me how to be mindful in every small act, to be aware of the range of my expressions, to be worthy of being called your disciple. May I learn to value every form of life as I love my own. मैं दुठ अपराधी, त्रस जीवन राशि विराधी, थावर की जतन न कीनी, उर में करुणा नहीं लीनी, पृथ्वी बहु खोद कराई, महलादिक जागा चिनाई, बिन गाल्यो पुनि जल ढोल्यो, पंखाते पवन विलोल्यो, पंखाते पवन विलोल्यो. हाँ मैं परमाद बसाई, दिन देखे अग्नि जलाई, तामध्य जीव जे आए, ते हूँ परलोक सिधाए. वींधो अन्न राति पिसायो, ईंधन बिन सोधी जलायो, जाड़ू ले जागा बुहारी, चींटी आदिक जीव विदारी, चींटी आदिक जीव विदारी. जलमल मोरिन में घिरायो, कृमिकूल बौगात करायो, नदियनि बिच चीर धुआए, कोसन के जीव मराए.
अन्नादिक शोध कराई तामे जू जीव निसराई तिनका नहीं जतन कराया गरिया रे धूप डराया गरिया रे धूप डराया पुनि द्रव्य कमावन काजे बहु आरंभ हिंसा साजे किए तिसनावस भारी करुणा नहीं रंच विचारी। હે મારા તારણહાર ભગવાન, દીર્ઘકાળ માટે પાપની જે સાંકળ મેં ઊભી કરી છે તે અને તેના ફળ રૂપે ભોગવેલ અનંત દુઃખ, આ બંને વાણીથી કહી શકાય એમ નથી. આપ સઘળું જાણો જ છો. માટે હે મુક્તિ મંદિરના સ્વામી, હે મુક્તિદાતા, આ પાપોની પરંપરાથી મને મુક્ત કરો, મારા ભવદુઃખ દૂર કરો. ભવ પર્યંત આપનો નિશ્ચય અને આશ્રય મને સદૈવ રહો. હે નાથ, કોઈ નગરનો રાજા હોય એ પણ નગરના દીન દુખિયાના દુઃખોને દૂર કરે છે. આપ તો 3 લોકના સ્વામી છો. શું આપ મારું દુઃખ દારિદ્ર્ય નહીં મટાડો? હે અંતર્યામી ભગવાન, આપ મારા અનંતા દોષો તરફ ના જોશો. આપના તારકપણાનું બિરુદ રાખવા મારો ઉદ્ધાર કરશોજી. O embodiment of liberation, just as a king ensures the welfare of his subjects, won't you raise me up from my downtroddenness? In your reign I can only gain. You are the uplifter of fallen souls. There is no sin in this universe that your heart cannot forgive. O all-knowing Lord, transform this weak and unintelligent being into a worthy one to be your divine inheritor, your true ambassador. હે નાથ, હું જાણું છું કે આ લોકની અલ્પ પણ સુખેચ્છા હશે ત્યાં સુધી આત્મિક સુખનો અંશ પણ પ્રગટે એમ નથી. તેથી અંગારાની જેમ બાળનારા ઇન્દ્રિયાદિક પદના કે વિષકુંભ સમા આ લોકના ભૌતિક સુખોની મને કામના નથી. મને કામના છે, મારે તો જોઈએ છે નિત્ય નવીન આનંદ. મારે જોઈએ છે આપનો સાદી અનંતનો સાથ. હે પરમાત્મા, આજની આ આલોચના દ્વારા અજ્ઞાન અને અહંકારવશ સેવેલા સઘળા વિભાવોને ખમાવું છું. મારી ચેતના સર્વ જીવોને આનંદ અમૃત થઈને પરિણમે એવી અભિલાષા છે. હે સ્વામી, મારા સમસ્ત દોષો દૂર થઈ મને મારું પદ પ્રાપ્ત થાય. આપના જેવું નિર્દોષ નિર્મળ શુદ્ધ સ્વરૂપ મારી પર્યાયમાં પ્રગટે એવી મારી પ્રાર્થના છે. આપ આત્મ સાક્ષાત્કાર રૂપ અમૂલ્ય રત્નને પારખનાર ઝવેરી છો. આપે રત્નત્રય ગ્રહણ કર્યું છે. મને પણ એ સર્વોત્કૃષ્ટ શુદ્ધિનો અનુભવ આપો કે જેથી આપના ચરણારવિંદના અવલંબનથી મને પણ ચિદાનંદમય સ્વરૂપ સુખની સંપ્રાપ્તિ થાય. इत्यादिक पाप अनंता हम कीने श्री भगवंता संतति चिरकाल उपाई वाणी ते कहिय न जाय ताको जो उदय जब आयो नानाविध मोहि सतायो फल बूंजत जे दुख पावे वचते कैसे करी गावे फल बूंजते जे दुख पावे वचते कैसे करी गावे.
तुम जानत केवल ज्ञानी, दुख दूर करो शिव थानी। हम तो तुम शरण लही है, जिन तारन बिरुद सही है। जो गाव पति इक होवे, सो भी दुखिया दुख खोवे। तुम तीन भुवन के स्वामी, दुख मेटो अंतर जामी। मेरे अवगुण न चितारो, तुम अपनो बिरुद निहारो। सब दोष रहित करि स्वामी, दुख मेटहु अंतर जामी। इंद्रादिक पदवी न चाहूं, विषयनि में नाही लुभाऊं। रागादिक दोष हरि दे, परमात्म निज पद दीजे। रागादिक दोष हरिजे, परमात्म निज पद दीजे। अनुभव माणिक पारखी, जो हरि आप जिणन। ये ही वर मोहि दीजिए, चरण शरण आनंद। हे भगवान, O Lord, I have forgotten too much. I did not heed your invaluable words. I did not ponder over the unparalleled truth presented by you. I did not practice the highest code of conduct propounded by you. I did not correctly comprehend the concepts of compassion, tranquility, forgiveness, and purity as explained by you. O Lord, I'm lost, I wandered, roamed, and have fallen within endless worldly turmoil. I am a sinner, highly intoxicated and smeared with the particles of karma. O Lord, I cannot reach salvation without the truth shown by you. I am incessantly indulging in sensual pleasures. I am blinded by ignorance, and I do not have any discernment. I'm senseless, shelterless, and helpless. Detached, Lord, I am now surrendering myself unto you, to your precepts and to your monks. I earnestly desire to get rid of all my faults and be absolved of all my sins. I am repenting for the sins committed earlier. As I ponder minutely and deeply, I get a glimpse of my true self in light of the miraculous impact of your enlightened state. You are unattached, pure, of the nature of existence, consciousness and bliss, innately blissful, infinitely enlightened, infinitely percipient, and the eliminator of the three worlds. In my own interest, I beg to be atoned in your presence. Let my sole aspiration and tendency be never to have any doubt about the truth presented by you, and to stay day and night on the path laid by you. O omniscient Lord, what else can I state? Nothing is unknown to you. With utter remorse, I pray for the atonement of the sins arising by virtue of karma. Om, peace, peace, peace.
ઓમ વિતરાગનો ધર્મ જયવંત વર્તો. મિત્રો, આપણા આરાધનામય જીવનમાં એક રસમય મહારાસનો પ્રારંભ થયો તારીખ 3 સપ્ટેમ્બરને શુક્રવારે. માન્યામાં આવતું નથી કે હજુ હમણાં તો પર્યુષણ મહાપર્વ શરૂ થયા હતા અને જોત જોતામાં એક ચમકારાની જેમ અડધા પૂરા પણ થઈ ગયા. પર્યુષણ મહાપર્વના મંગળક્રમમાં આવતીકાલનો દિવસ અગત્યનો છે. પર્વાધિરાજનો 5મો દિવસે શ્રી કલ્પસૂત્રની વાંચના અંતર્ગત શાસન નાયક ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક ઉજવવામાં આવે છે. સવારે 9 વાગે આપણે સૌ ભવ્ય સ્નાત્ર પૂજા અને 10 થી 10:30 દરમિયાન વિડીયોના અવલંબને શ્રી મહાવીર પ્રભુ પંચ કલ્યાણક ભૂમિઓની ભાવયાત્રા કરીશું. સવારની સ્વાધ્યાય શ્રેણી યથાવત રહેશે. મિત્રો, શ્રી કલ્પસૂત્રની વાંચના દરમિયાન પ્રભુનો જન્મ લેટ આફ્ટરનૂન થતો હોવાથી અત્રે પ્રભુનું પારણું આપણે સાંજની સભામાં 7:15 થી 7:30 દરમિયાન ઝુલાવીશું. તેથી આવતીકાલની રાત્રિ સભા રાત્રે 7:15 વાગે શરૂ થશે. નોંધ લેશો, રાત્રે 7:15 થી 10 દરમિયાન આવતીકાલની રાત્રિ સભા રહેશે. કલ્પના તો કરો, એક એવી સુંદર વેળા હશે જ્યારે વિશ્વના સર્વ મુમુક્ષુઓ પોતપોતાના ઘર વગેરેથી પૂજ્ય સાહેબજી સાથે વર્ચ્યુઅલી પારણું ઝુલાવી રહ્યા હશે. સર્વત્ર આનંદ છવાઈ ગયો હશે. ત્યારબાદ રાત્રે 7:30 વાગે રાજની આંખે વીરને ઓળખીએ એ ભક્તિસભર કાર્યક્રમના આધારે સુંદર ભાવધારામાં વહીશું અને એ પછી પત્રાંક 843ના મર્મો ખોલતી સજીવન મૂર્તિના શ્રીમુખે વહેતી અમૃતધારામાં લીન થઈશું. આ તો થઈ આવતીકાલની વાત. હવે ગઈકાલની અમૃતધારાની ઝાંખી મેળવી આજની ધારા ચીલવા તૈયાર થઈએ. શ્રી પર્યુષણ મહાપર્વના 3જા તારણહાર દિવસના પ્રેમ ભક્તિ પ્રેરતા પ્રવચનમાં હે પ્રેમ સ્વરૂપ પરમાત્મા, આપે પ્રકાશ્યું કે વિતરાગનો ધર્મ એટલે એને શિષ્ય. જો જીવ એના અદ્ભુત સિદ્ધાંતોને સમજે, શ્રદ્ધે, પરિણામ આવે તો સર્વ દુઃખ જાય. કાપકૂપ થશે પણ ખબર નહીં પડે. કર્મોદયથી પ્રતિકૂળ સંજોગો તો ઘેરશે પણ દુઃખ નહીં આવે. ધર્મ એટલે જ મસ્તી, ઉત્સવ, આનંદ. હે આનંદદાતા નાથ, પરમ કૃપાળુદેવના આશીષ બળે અને આપના બોધ બળે અમે સમજી શક્યા છીએ કે ગમે તે કાળમાં, પ્રદેશમાં, પ્રજામાં ધર્મ ઇઝ વન. ઇટ ઇઝ યુનિવર્સલ. કોઈ એકનો નહીં, બધાનો. વળી હે ધર્મના સાક્ષાત અવતાર, આપના વચનામૃત, મુદ્રા અને સત્સમાગમના અચિંત્ય પ્રભાવથી અમારા અંતરમાં એ સત્ય બરાબર કોતરાઈ ગયું છે કે ધર્મ એ સરળ અને સુગમ, નાના ગુલાબ ખીલવા જેવી સાવ સહજ પ્રક્રિયા છે. હે સાક્ષાત કલ્યાણદાતા, આ કાળની કરુણતા છે કે તથાકથિત ધર્મગુરુઓ પોતાની તમામ મહેનત ધર્મને કઠિન અને દુરારાધ્ય રૂપે ચિતરવામાં લગાવી દે છે. તો સામે આ જ કાળનું એ સૌભાગ્ય પણ છે કે વિતરાગ પ્રત્યે અનહદ ભક્તિ ધરાવનાર અને એમના સત્ય ધર્મનો ઉદ્ધાર કરનાર વિતરાગ પ્રત્યે અનહદ ભક્તિ ધરાવનાર અને એમના સત્ય ધર્મનો ઉદ્ધાર કરનાર પરમ કૃપાળુદેવ જેવા મહાપુરુષો પોતાની તમામ શક્તિ પ્રયુક્ત કરી ધર્મને એવા સરળ રૂપમાં રજૂ કરો છો કે અમારા જેવા અલ્પ પાત્રતાવાન જીવોને પણ એ સરસ લાગે છે. હે ગુણ રત્નાકર સદગુરુ સ્વામી, પત્રનો પ્રારંભ સમજાવતા આપે ફરમાવ્યું કે વિતરાગ અને વિતરાગનો ધર્મ જુદા નથી, અભિન્ન છે. એમનો આશ્રય સદૈવ કર્તવ્ય છે. વિતરાગતા સુધી પહોંચવાનો સરળતમ ઉપાય છે સજીવન મૂર્તિ પ્રત્યે પ્રેમ ભક્તિનું જાગવું અને એમાં નિસંદેહતા ભળે તો નિસંદેહપણે મોક્ષ હાથ વેતમાં છે. હે ભક્તિની ગંગોત્રી રૂપ નાથ, ભક્તિ માર્ગની શરૂઆત એ સ્વીકાર સાથે થાય છે કે હું અબૂધ છું, અશક્ત છું. અમારું મહાન સદભાગ્ય છે કે આ સ્વીકારવાનું જીગર આપે અમને બખ્યું છે. જ્ઞાન માર્ગે અને ક્રિયા માર્ગે અમારી અશક્તિ જોઈને લાગે કે આ ડબ્બાને મંજિલ સુધી પહોંચાડવો દુષ્કર, અતિ દુષ્કર છે. પણ ત્યાં તો અનંત શક્તિના ધારક એવા એન્જિન પર દ્રષ્ટિ પડતા
અનંત શક્તિના ધારક એવા એન્જિન પર દ્રષ્ટિ પડતા અમારી સઘળી ચિંતા ટળી જાય છે, કારણ અમારે તો માત્ર એન્જિન સાથે જોડાવાનો જ પુરુષાર્થ કરવાનો છે. હે યોગેશ્વર, આપે અત્યંત કરુણા કરીને સમજાવ્યું કે મારી સર્વ પીડાનું કારણ મારો અહંકાર છે. ટુ ગીવ એટેન્શન ઇઝ ધર્મ, ટુ ડિમાન્ડ એટેન્શન ઇઝ અધર્મ. હે નાથ, હુંમાં જ આધાર બુદ્ધિ અને સુખ બુદ્ધિ રાખી જીવનાર એવા અમારી અહંકારની ખોટી ભૂખ આપની પ્રેમ ભક્તિથી કાયમને માટે નાશ પામો. હે પરમપિતા, રાગ દ્વેષ સભર અંતરથી પાડેલા અમારા પોકારમાં કોઈ દમ નથી. કૃપા કરીને એકવાર આપ પોકાર કરો ને પ્રભુ, તો અમારો ઉદ્ધાર અવશ્ય થઈ જશે. આ સુભગ યાત્રાની સફળતાનો અચૂક ઉપાય બતાવતા આપે કહ્યું કે સત્પુરુષનું એક વચન પણ ગ્રહણ કરો તો નિશ્ચિત કલ્યાણ છે. આ કલ્યાણને પામ્યા છે એના ઉદાહરણ રૂપે ધર્ણેન્દ્રદેવ અને સંપ્રતિ મહારાજાનો તથા પામે છે એના ઉદાહરણ રૂપે પૂજ્ય શ્રી સૌભાગભાઈનો ઉલ્લેખ કરીને તેમજ પામશેમાં અમારા સૌનો સમાવેશ કરીને આપે અમારામાં એ પરમ હેતુભૂત સુખને પામવાનું મહાસ્વપ્ન જગાડ્યું છે. હે મધુરાધિપતિ, પરમ શાંત રસમય ધર્મને સમજાવતી આપની વાણી અમને દ્રાક્ષ અને શેરડી કરતાં પણ મધુર લાગે છે, અને તે આપશ્રીના દર્શાવ્યા મુજબ દર્શન મોહની મંદતા સૂચવે છે. આપના કલ્યાણકારી વચનોથી ઉલ્લસિત થતા અમે જરૂર ચેતન અને જળને બે ફાટ ભિન્ન અનુભવીશું. એ માટેના મંગલ આશીષ વર્ષાવતી અને માર્ગનો ઉદ્યોત કરતી આપની અમિમય બોધ ધારા ઝીલવા અમે સૌ આતુર છીએ નાથ. સમગ્ર પર્યુષણ પર્વ દરમિયાન ટીવી અને સોશિયલ મીડિયા લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે નાયરોબી રાજ પરિવાર. પર્યુષણ પર્વાધિરાજની ચતુર્થ રાત્રિ સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે પ્રેમાર્પિત દંપતી શાહ મુકેશ પ્રભુ, લોકડાઉન દરમિયાન કિચન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર ગીતા પ્રભુ તથા પરિવાર, અને શરણાર્પિત દંપતી મિશનના સેલ્સ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર શાહ અતુલ પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચ પરેલ સેન્ટરમાં સેવા આપનાર સેજલ પ્રભુ તથા પરિવાર, ચામર ભક્તિમાં જોડાશે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરમાં સેવા આપનાર યુઆરપિત જસાણી અનેરી પ્રભુ. હવે આપણા સજીવન ધર્મમૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુએસએના મુમુક્ષુ લોંગ આઇલેન્ડ સેન્ટરમાં સેવા આપનાર દોશી જિજ્ઞેશ પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચ લોંગ આઇલેન્ડ સેન્ટરમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની રોશની પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્ર અર્પણમસ્તુ. जय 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 जयवन्त वर्त वीतरागनो परम कृपालु सद्गुरु हृदय रहो जय अचिन्त्य चिन्तामणि स्वरूप वीतरागनो धर्म परम हितकारी धर्म परम अद्भुत धर्म सर्व दुःखनो निसंशय आत्यन्तिक क्षयकरणम् परम अमृत स्वरूप सर्वोत्कृष्ट शाश्वत अहोपकार कृपालु
માણસ ધર્મમય જીવન ન જીવે એ તો ખરાબ છે જ. તેના કરતાં 1000 ગણું વધારે ખરાબ તે સાચે સાચ ધર્મમય જીવન જીવી રહ્યો છે એવો ભ્રમ તે છે. બાહ્ય કોઈ શુભ ક્રિયાકાંડ, પ્રિસાઇઝલી કોઈ જીનોક્ત ક્રિયા, શાસ્ત્ર, કોઈ અધ્યાત્મ શાસ્ત્રની ચર્ચા વિચારણા, સાંભળવું, સંભળાવવું, ચર્ચા કરવી, પોતાના મતનું મંડન કરવું, અન્ય મતનું ખંડન કરવું, એ બધી પ્રવૃત્તિમાં સંતુષ્ટ થઈ જાય છે. ધાર્મિક દેખાવું અને ધાર્મિક થવું એ બે તદ્દન જુદી વાત છે. Which is easier? ધાર્મિક દેખાવું, કારણ એમાં થોડો શણગાર જરૂરી છે. બસ તમે જેવા છો તેવા જ રહો, થોડો શણગાર કરી લો. તમારા નિત્યક્રમમાં થોડો શણગાર, તમારા શબ્દોમાં થોડો શણગાર, અને તમે ધાર્મિક દેખાશો. ધાર્મિક થવું ઇઝ ડિફિકલ્ટ, કારણ કે એમાં શણગાર નહીં, સુધારની જરૂર છે. પહેલામાં યુ હેવ ટુ જસ્ટ વેર સમ ઓર્નામેન્ટ, સમ મેકઅપ. અહીંયા સુધાર, કલ્ટિવેટિંગ વર્ચ્યુઝ, that was just lofty talks. And this is cultivating virtues. Cultivating virtues, dosh nivrutti, ગુણ પ્રાપ્તિ, આ જે મુખ્ય કાર્ય છે એ જીવે જાતે જ કરવું પડશે. Verse 129. આત્મભ્રાંતિ સમ રોગ નહીં અને સદગુરુ વૈદ્ય સુજાન. એટલે આપણે આમ સદગુરુ આવે એટલે એકદમ ઉલ્લાસમાં આવી જાય. રોગનું નિદાન તો થવું જ જોઈએ, દિશા મળવી જોઈએ, માર્ગદર્શન મળવું જોઈએ, પ્રેરણા મળવી જોઈએ. એ તો નેસેસરી છે જ. એના કરતાં પણ વધારે નેસેસરી ચિકિત્સા, ટ્રીટમેન્ટ. ડાયોગ્નોસિસ તો થવું જ જોઈએ રોગનું, પણ એની સાથે ટ્રીટમેન્ટ બી થવી જોઈએ ને. પથ્ય પાલન, ઔષધ સેવન. ગુરુ આજ્ઞા સંપથ્ય નહીં, that dietary restrictions, regimen, and medication, વિચાર અને ધ્યાન, contemplation and meditation. So in short, the don'ts have to be followed, the do's also have to be followed. Doing meditation, એ અર્થમાં. So both, પહેલા ભાવનાઓ ભાવો. વિચાર મીન્સ ભાવના, 12 ભાવના. પહેલા તો 4 ભાવના ભાવો: મૈત્રી, પ્રમોદ, કરુણા, માધ્યસ્થતા. પછી ભૂમિકા આવે તો 12 ભાવના, અનિત્ય આદિ ભાવો. પછી ભૂમિકા આવે તો આત્મ ભાવના, શુદ્ધ સ્વરૂપની ભાવના ભાવો. એમ ધીમે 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 તમારી ઇમોશન્સની એક ડેપ્થ આવશે, એક શુદ્ધિ આવશે. પહેલાં મૈત્રી, પ્રમોદ, કરુણા, માધ્યસ્થતા. બિકોઝ ઇન ઇન્ટરેક્શન વિથ અધર્સ, what should be your virtues? Friendliness, appreciation, compassion, and being indifferent or ignoring others' acts and remaining in an equanimous state. આ બધું with others,
પછી ધીમે ધીમે તત્વ તરફ તમે જાઓ તો અનિત્ય, આદિ, એકત્વ, સંસાર ભાવના વગેરે એમાંથી આગળ વધતા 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 તો શુદ્ધ સ્વરૂપ તરફ આત્મ ભાવના. સો ઔષધ વિચારની અંદર ભાવનાઓ મેજર આવી જશે અને ધ્યાન બિયોન્ડ થોટ્સ નાઉ. સો જેટલું નિદાન ઇમ્પોર્ટન્ટ છે એટલું ચિકિત્સા ઇમ્પોર્ટન્ટ છે. તમને તો આશ્રયને એવા બધા શબ્દ આવે એટલે તમને થાય હવે અમારે કાંઈ નહીં કરવાનું. તો એ તો નિદાન થશે, માર્ગદર્શન મળશે, પ્રેરણા મળશે, દિશા મળશે. મુખ્ય કાર્ય ચિકિત્સા. તને પિલ્સ બી આપે, હાથમાં આપે, પાણીના ગ્લાસ સાથે આપે, પણ એ ગળવી તો તારે પડશે ને. એ પથ્યનું પાલન અને ચિકિત્સામાં ઔષધ સેવન આ કાર્ય જીવે જાતે કરવાનું છે. માટે માત્ર ભક્તિ ભાવના નહીં, મુમુક્ષુતા પણ જોઈશે. કારણ કે ભક્તિ હશે એટલે તમે શ્રદ્ધા રાખશો, તમે પ્રેમ બી દર્શાવશો, શ્રદ્ધા બી બતાવશો કે તમે જે દવા કીધી છે એ જ પરફેક્ટ છે. પણ લેશો નહીં તો તમારો આત્મભ્રાંતિ સમાન જે મહારોગ છે એ જશે કેવી રીતે? સો બોથ આર ઇમ્પોર્ટન્ટ. સ્વયંની જવાબદારી છે અને એના માટે સૌથી પ્રથમ બંધનનું કારણ બી હું જ છું અને મોક્ષનું કારણ પણ હું જ છું. જો મોક્ષ દશા પ્રગટશે તો પણ એ મારી સાવધાનીથી, મારા પુરુષાર્થથી, અને જે બંધનમાં બી જાઉં છું બીજા કોઈના કારણે નહીં, પોતાના કારણે. તમને સાબુ તો પ્રાપ્ત થાય, પણ મેલ ધોવા માટે સાબુ ઘસવું બી પડે. તમે માત્ર સાબુ પ્રાપ્ત થયો છે એમાં એટલા બધા ખુશ થઈ જાઓ છો કે મેલ કાઢવા માટે સાબુ તો જોઈશે જ, પણ એટલું જ મહત્વનું છે ઘસવું. એ સાબુ ઘસશે ત્યારે મેલ નીકળશે. એટલે પુરુષાર્થની મંદતા અર્થે જો તમારો આ ભક્તિભાવ હોય તો એ ખોટો. તમારા અહંકારને કાઢવા માટે, તમારી આસક્તિને નાશ કરવા માટે જો આ આશ્રય હોય તો કામનું. કારણ કે કૃપા હિ કેવલમનો તમે શું અર્થ કરો છો તમે જાણો. મારે કાંઈ કરવાનું નથી, તમે કરજો, એ અર્થ છે કે મારાથી કાંઈ થયું નથી, આપનું વચનામૃત, મુદ્રા ને સત્સમાગમથી બધું એફર્ટલેસલી થવા લાગ્યું છે. તારા અહંકારને તોડવા માટે, તારી આસક્તિને તોડવા માટે આ આશ્રય છે. ઓફકોર્સ આશ્રય વિના તો કોઈ આત્મસિદ્ધિ છે નહીં. સદગુરુ આજ્ઞા જીન દશા હજી આવ્યા નથી લગતા ઉપસભાર પર. નિમિત્ત કારણ માય, ઉપાદાન કારણ અને નિમિત્ત કારણ. તો ભલે કોઈ બી એક કારણને તમે મુખ્ય કરો અને એની ચર્ચા કરો, પણ એમ્ફસાઇઝડ એન્ડ સબઓર્ડિનેટેડ, તો એ ભૂલાવવું ન જોઈએ. નહીં તો તમે સિદ્ધાંત સમજી નહીં શકો, તમે વિતરાગનો ધર્મ યથાર્થપણે સમજી નહીં શકો. કારણ કે ગઈકાલે અને આજે બી અડધા ટાઈમ સુધી આશ્રયનો મહિમા આવશે અને પછી સીધી પુરુષાર્થની વાત સ્ટાર્ટ થશે, ઠેઠ સુધી, સંવત્સરી સુધી. એટલે વિતરાગનો ધર્મ સમજવો હોય તો નિમિત્ત જવાબદાર નથી, નિમિત્ત જરૂરી છે. નિમિત્ત જરૂરી છે પણ જવાબદાર નથી, જવાબદાર તું છો. આ એ વાત એકદમ સ્પષ્ટ. પણ એ નિમિત્તની જરૂરી છે. એ નિમિત્ત ન મળે તો અંદરથી કંઈક નીકળતું જ નથી. ભલે મારે જ કાઢવાનું છે, મારામાંથી જ કાઢવાનું છે ને મારે જ એ ભોગવવાનું છે શુદ્ધ દશા. પણ આજે મારું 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 છે એ બધું તું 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 કરતા જ થાય છે. So, because of the curvature of the earth is curved, right? So, say from America, because મને બધા અમેરિકાવાળા વધારે દેખાય છે. અહીંયા ફિલાડેલ્ફિયા દેખાય છે, ડેલસ દેખાય છે,
કેનેડા દેખાય છે, લોસ એન્જલિસ દેખાય છે, કેનેડાના તો 5-10 દેખાય છે બધા. સો કર્વેચર, બીકોઝ ઓફ ધ કર્વેચર લોસ એન્જલિસ બી દેખાય છે, પ્રવીણભાઈ બી દેખાય છે અને બિરેન બી દેખાય છે. હસતા નથી, સ્માઇલ આપો બેન. હા, તો કર્વેચર, બીકોઝ ઓફ ધ કર્વેચર, વક્રતા, પૃથ્વીની વક્રતાના કારણે અમેરિકાથી રિલે થયા હોય છે ટેલિવિઝન વેવ્સ, મોજા કહેવાય એને ગુજરાતીમાં, પણ તમે શોખ સમજી લેશો એટલે લેટ મી સે વેવ્સ ઓનલી. હા, સો ટેલિવિઝન વેવ્સ, બીકોઝ ઓફ ધ કર્વેચર, અમેરિકાથી નીકળે ને યુરોપ પહોંચવાનું હોય તો પહોંચી શકે નહીં, બીકોઝ ઓફ ધ કર્વેચર ઓફ ધી અર્થ. સો ઉપાય, it is sent to a satellite, કૃત્રિમ ઉપગ્રહ, રાઈટ? કૃત્રિમ ઉપગ્રહ, થોડું ડિફિકલ્ટ બી બનાવવાનું, થોડું ઇઝી બી બનાવવાનું. સો because of the curvature, these waves do not reach, so they go to a satellite and reflected, and આપણું યુરોપ છે તો યુરોપમાં ઉતરે છે. સિમ્પલ એઝ ધેટ. આ જીવની વક્રતાના કારણે, મલિન પાત્રતા, એને હું વક્રતા કહું, બીકોઝ કર્વેચરની સામે વક્રતા, વક્રતાના કારણે દ્રવ્ય દળમાં જે શુદ્ધિ છે એ પર્યાયમાં ઉતરતી જ નથી. હું શુદ્ધ છું, બુદ્ધ છું, ચૈતન્યગન છું, સુખધામ છું. સુખ નથી અનુભવતો, શુદ્ધિ નથી અનુભવતો અને મહાબુદ્ધુ છું. તમે જ બોલ્યા હતા ગઈકાલે, બુદ્ધ છું, અબુદ્ધ છું. એટલે જેટલા ઈમેલ્સ આવ્યા કે 37 જેટલા મેં જોયા, હવે બધા નીચે લગે અબુદ્ધ અને અશક્ત. પેલું ભજ ગોવિંદમ ચાલતું હતું તારે બધા મૂળમતી લખતા હતા. તો એવરી યર વી હેવ અ ન્યૂ વર્ડ ફોર આર સેલ્સ. સો આપણી મતિની વક્રતાના કારણે દ્રવ્ય દળમાં જે શુદ્ધિ છે એ પર્યાયમાં ઉતરતી નથી. ઉપાય, તારા ભાવોને સેટેલાઇટ રૂપી સદગુરુ તરફ મોડ, અને ત્યાંથી જે શુદ્ધિ થશે એના કારણે દ્રવ્ય દળમાં રહેલું સુખ વગેરે એ અનંત વીર્ય, અનંત સુખ, અનંત જ્ઞાન બધું. તો મેં જે આખું કીધું એ છે ઉપગ્રહનો અનુગ્રહ, રાઈટ? નો ઉપગ્રહના અનુગ્રહથી આ કાર્ય થયું, અર્થાત સદગુરુના અનુગ્રહથી એટલે કે કૃપાથી આ કાર્ય થયું. તમે હમણાં બોલ્યા કે જાતે કરવાનું છે. હા, તો બોલ્યો જ નહીં હું. હવે કહો છો કે સદગુરુના અનુગ્રહથી, નિમિત્ત કારણમાં જરૂરી તો છે જ, અને જવાબદાર નથી. જવાબદારી તારી છે. મુખ્ય કાર્યની જવાબદારી સ્વયંની પોતાની છે. બી વેરી ક્લિયર. બટ this instrumental cause is also such an important thing. I hope you are not getting confused. Because હું જ્યારે ઉપાદાનની વાત કરીશ ત્યારે પુરુષાર્થની વાત કરીશ, હું જ્યારે નિમિત્તની વાત કરીશ ત્યારે કૃપાની પણ વાત કરીશ. અને યુ શુડ નો જ્યાં જ્યાં જે યોગ એ તમારી થઈ ગઈ લાગે છે, વર્ષેઠ થઈ ગઈ લાગે છે. So some days back over there in Bay Satsang in the mornings, now that satsangs have gone to 1 hour 10 minutes. So એક છોકરો રસ્તામાં બેઠો છે, એક પહેલવાન ત્યાંથી જઈ રહ્યો છે. હવે રસ્તો એટલો નાનો છે કે પહેલવાનને જવું હોય તો પહેલાં છોકરો ઉઠે, ત્યાંથી ખસે તો એ પહેલવાન જઈ શકે. પહેલવાન છે, એની તાકાત છે, એટલે કે હવે ખસ.
તો બાજુ પર હટ, બાજુ પર ખસ, મારે જવું છે. પહેલાં જેને સાંભળ્યું જ નથી એવી રીતે, એટલે પહેલવાન હોય એટલે એને જલ્દી ગુસ્સો આવી જાય, બિકોઝ એક માન જ છે એની પાસે, અને એ કોઈ હર્ટ કરે તો એ તો બહુ ડિસ્ટર્બ થઈ જાય. એટલે કે ખસે છે કે દાંત ફોડી નાખો. છોકરાએ શાંતિથી કીધું, હાથ લગા કે દેખ. હાથ લગાડીને તો જો. પેલા પહેલવાનને થાય છે કે હાવ નાનકડો છોકરો છે, બળમાં અને વયમાં કાંઈ નથી મારી સામે, બળમાં પણ એની શક્તિ અને વયમાં એજમાં પણ, અને છતાં આવી ખુમારી વાળું બોલે છે. તો એની દ્રષ્ટિ કંઈક તાકાતવાળી ચીજ ઉપર હોવી જોઈએ. હકીકત એ હતી કે આ છોકરાનો બાપ એ અખાડાનો ઉસ્તાદ હતો, પહેલવાનોનો પણ પહેલવાન. He didn't focus on his way or his ball. There is nothing. He focused એ બલવાન તત્વ, અને બલવાન તત્વો ઉપર ફોકસ કરતા એના જીભમાં શું તાકાત આવી ગઈ. ખસ્યો બી નહીં એ, ખાલી જીભમાં નહીં, ખાલી બોલવા માટે નહીં. કેટલાક લોકો દોડતા દોડતા ભાગતા ભાગતા બોલે કે હાથ તો લગા કે દેખ, એમ કરીને ભાગતો હોય પાછો. એમ નહીં, ખસ્યો બી નહીં, એટલે ખુમારી બી છે, ખાલી બોલવાનું નથી. હી રિલાઇડ ઓન ધેટ સ્ટ્રેન્થ. આ પહેલવાન છે ને એક કર્મ છે. ચાલો કર્મ બી નહીં, મોહ રાખો, અથવા તો કર્મ રાખવો હોય તો મોહનીય કર્મ જ રાખો. કિંગ ઓફ ઓલ કર્મસ. અને પેલો જીવ, પેલો છોકરો એ અબૂધ અને અશક્ત જીવ, અને પેલો પહેલવાન ડરાવે છે. તો યુઝ્યુઅલી તો ડરી જવું જોઈએ, નોર્મલી તો ડરી જવું જોઈએ, પણ એની દ્રષ્ટિ અનંત ચતુષ્ટય સિદ્ધ ભગવતો અથવા સજીવન મૂર્તિ તરફ હોવાથી મોહને કહે છે, હાથ લગાડીને તો જો. મને લાગે છે એ જ અર્થમાં પરમ કૃપાળુદેવે લખ્યું 21મી કડી અપૂર્વ અવસર, એહ પરમ પદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન, ગજા વગર. હાલ ગજા વગર, હાલ તો બધું મનોરથ, તો પણ નિશ્ચય રાજચંદ્ર મન ને રહ્યો, પ્રભુ આજ્ઞાએ થાસુ તેજસ્વ. પર્યાયનું જ્ઞાન છે, પણ પર્યાય મૂળતા નથી. પર્યાયનું જ્ઞાન છે કે હાલ તો કાંઈ ઠેકાણા નથી મારા, એમ પર્યાયનું જ્ઞાન છે. પણ દ્રષ્ટિ કે સત્પુરુષની આજ્ઞા, સદગુરુની આજ્ઞા, હે જીવ હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. હવે ગઈકાલ સુધી ભાન ન રહ્યું તો વાંધો નહીં, હે જીવ હવે આજથી, આ દેહાદી આજથી. પરમ કૃપાળુદેવના વચનોમાં પોઝિટિવિટી છે. તમે પાપ કરતા થાકી જશો, પણ ભગવાનના મેસેજમાં પોઝિટિવિટી જ મળશે તમને. જો નેગેટિવ થયા તો એ તમને મોહનો પ્રકોપ છે. ચારિત્ર મોહનો તો હતો જ, હવે દર્શન મોહનો થઈ રહ્યો છે. એટલે હવે ડબલ સ્પીડમાં ડૂબવાનું થાય. પણ દરેક વખતે આવો પ્રકોપ થાય, આવા એટેક આવે તો કઈ રીતે વિચારવું, શું કરવું, કયું સાધન કરવું, એ માર્ગદર્શન આપશે. અને તમે છેલ્લી સંવત્સરીનો જે બોધ છે, બોધ આવશે, એમાં તમને સમજાવશે કે કોઈને કહે છે કે તું ધ્યાન કર, કોઈને કહેશે કે તું ધ્યાન બિલકુલ નહીં કરતો. સમજાય છે? સમજો કોઈ ડિપ્રેશનમાં હોય તો એને કહેશે તું ધ્યાન નહીં કર, તું વધારે ડિપ્રેશનમાં જશે. સ્ટ્રેસમાં હોય તો આ વૈદ સુજાન વૈદ છે.
આંખ બંધ કરીને કે આ ડબ્બામાંથી દવા લઈ લો એમ નથી. કોઈને કહેશે કે તું સેવાનું પ્રમાણ વધાર, કોઈને કહેશે તું તારા જીવનમાંથી સેવાનું પ્રમાણ ઘટાડ. હવે તારી સ્વભાવ સ્થિરતાની યોગ્યતા છે તો તું એના ઉપર ફોકસ કર. હવે તું સેવાનું પ્રમાણ ઘટાડ. તો કોઈને કહેશે કે તારી બહિર્મુખતા એવી છે કે તું સેવાનું પ્રમાણ વધારશે નહીં તો મિથ્યાત્વ ઘૂસી જશે, અંદર મમત્વ ઘૂસી જશે. જ્યાં જ્યાં જે યોગ્ય એ સમજી અને આજ્ઞા ફરમાવે. એટલે કે આમ તો હજી તો આગલા દિવસનો બોધ હશે કે ભેદ જ્ઞાન કરીને અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપમાં જ વૃત્તિ રાખ. નેક્સ્ટ ડે બોધમાં કહે છે પણ જો આવું નહીં થઈ શકતું હોય ને, એકદમ હમણાં લો ફેઝ ચાલતો હોય તો તું મહાપુરુષોના ચરિત્રોનું સ્મરણ કર. માર્ગદર્શન બદલાશે, તારો ફેઝ બદલાશે અને માર્ગદર્શન બદલાશે. બહુ ખેંચવા જશો ને, તમારી વીક એ હોય અને બહુ ખેંચવા જશો તો તૂટી જશો, સીધા જ મિથ્યાત્વના ખાડામાં પડી જશો. જે બ્યુટિફુલ ફેસ તમારો ચાલતો હોય એ બધું ખેદાણ મેદાન. એટલે સદગુરુની આજ્ઞા આશયપૂર્વક સમજવાનો પ્રયત્ન થવો જોઈએ. તો કેમ મારું સાધન બદલાયું, મને જ પ્રેરણા કરવામાં આવી હતી સેવાની, અને હવે કેમ સેવા લઈ લેવામાં આવે છે, તો કંઈક ઈશારો મારા પાસે બીજો પ્રકારનો પુરુષાર્થ કરાવવાનો છે. સો એવરી ટાઈમ યુ કાન્ટ ગો ઓન સ્ટાર્ટિંગ ક્રાઇંગ, ઓ હવે તો મારી સેવા લઈ લીધી. સેવા લઈ લીધી કે તું સ્વરૂપમાં સ્થિર થવામાં તને બીજા કોઈ કમિટમેન્ટના વિકલ્પો ના આવે. એવરીથિંગ ઇઝ નોટ જસ્ટ પનિશમેન્ટ, ઇટ્સ પ્રમોશન ઓલ્સો. સો એ તો જેમ જેમ પત્રમાં આપણે ઊંડા જશું તેમ તેમ એવા એક અદ્ભુત સદગુરુના દર્શન થશે. કૃપાળુદેવમાં સદગુરુના દર્શન થશે. ખરેખર સદગુરુને યોગ્ય જે ગુણ સંપત્તિ જોઈએ, તમને લાગશે કે 100% પરમ કૃપાળુદેવમાં હતી. તો એ તો જ્યારે આગળ આપણે, આજે તો ચોથો દિવસ છે, તો ગઈકાલે આપણે જે જોયું એ જરા ફેરવીને આજનો વિષય લઉં છું. તે શ્રીમદ અનંત ચતુષ્ટય સ્થિત ભગવતનો અને તે જૈવંત ધર્મનો આશ્રય સદૈવ કર્તવ્ય છે. બે અભિન્ન જ છે, અથવા તો ભિન્ન રાખો તો મહાપુરુષનો આશ્રય એ વ્યવહાર છે અને ધર્મનો આશ્રય એ નિશ્ચય છે, અને બંને સાથ રહે. જેને બીજું કંઈ સામર્થ્ય નથી એવા અબુધ અને અશક્ત મનુષ્ય. સો અબુધ જ્ઞાન નથી, અશક્ત શક્તિ નથી. એટલે એક જ્ઞાન માટે, એક ક્રિયા માટે. ક્રિયા માટે ઇન ધ સેન્સ તપ વગેરે અનુષ્ઠાનો માટે, તપ સંયમ વગેરે અનુષ્ઠાનો માટે, અને શાસ્ત્ર અભ્યાસ માટે. બંનેનું સામર્થ્ય નથી, પણ તે આશ્રયના બળથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા છે, પામે છે અને પામશે. તો આપણે ધર્મેન્દ્ર દેવનું રાતથી ને મેં પૂછ્યા કરે 11 થી 12:15 સુધી કે એક નૌકર મંત્ર સાંભળીને આટલો બધો શુભ ભાવ કે જેથી નરક નહીં, મનુષ્ય નહીં, તિર્યંશ નહીં, મનુષ્ય નહીં, દેવગતિ, એમાં ઇન્દ્રપદ, અને એ બી આખો જન્મ વિતરાગ ભગવાનની ભક્તિ વાળો, લાંબુ આયુષ્ય, એક તો આયુષ્ય લાંબુ અને એ પણ ભક્તિ વાળું. તમે જ્યાં જ્યાં પાર્શ્વનાથના મંદિર જોશો તો ધર્મેન્દ્ર પદ્માવતીનું કાંઈ ને કાંઈક જોશો, કારણ કે નિરંતર પ્રભુની ભક્તિ. તો કે મેં આટલી વખત નૌકા મંત્ર સાંભળ્યો તો મારામાં શું ખૂટ્યું કે અમે પછી ડિસ્કસ કરતા, પછી મેં લિસ્ટ આખું કાઢીને આપ્યું એને શું ખૂટતું હતું. પછી સંપ્રતિ રાજાનું લીધું. એવા તો અનેક દ્રષ્ટાંતો છે, સમયના અભાવે. હા, સૌભાગભાઈ પણ લલ્લુજી મુનિને કેવી રીતે ભૂલાય? અઠવાડિયા પછી જ સમ્યક દર્શન થવાનું છે. આ છે આસો સુદ છઠ. પ્રભુ વસો છોડીને ઉત્તર સંડા જાય છે આસો સુદ 13. એના આગલા દિવસે, છેલ્લા દિવસે, એટલે સમજો 11, 12 જે સમજવું હોય
એ કેટલા દિવસ થયા? હા, તો મેં અઠવાડિયું જ કીધું ને. તો પામે છેમાં આવી જાય ને. સૌભાગ લાસ્ટ યર એક્ઝેક્ટલી લિટલ મોર દેન અ યર, જેઠ મહિનો ને આ આસો મહિનો. એટલે એ બધા પ્રેઝન્ટ કરંટ એક્ઝામ્પલ્સ અને પામશે. માટે એટલે ગઈકાલે જે કીધું એનું કન્ક્લુઝન, માટે નિશ્ચય અને આશ્રય જ કર્તવ્ય છે, અધીરજથી ખેદ કર્તવ્ય નથી. તો આલોકભાઈ બોલ્યા નિશ્ચય માટે રિઝોલ્વ બોલ્યા અને આશ્રય માટે એ રેફ્યુજ બોલ્યા. બરાબર? રિઝોલ્વ એન્ડ રેફ્યુજ એ કર્તવ્ય છે. અને શું કર્તવ્ય નથી? તો કે અધીરજથી પહેલાં તો ધમાલ કરીને હજી મને સમ્યક દર્શન કેમ નહીં થયું, હજી કેમ થતું નથી, આટલા વર્ષ થયા કેમ થયું. તું બને તેટલો તારો ફૂલ પુરુષાર્થ કર અને રિલેક્સ રહેતું. જ્યારે ભગવાનની ઈચ્છા હશે ત્યારે આપશે તને. તું તારી બનતી મહેનત કર, બાકી તું આમ ખેદ કર્યા કરશે એ તો બનવાનું જ છે. આજુબાજુ ક્યારે પોપકોર્ન ફૂટે ધાણીમાંથી તો તું તને એવું લાગવાનું છે કે હું રહી ગયો. એટલે ભગવાને જેટલી બીજા લોકો અપસેટ ન થાય એટલે જેને સમ્યક દર્શન પ્રાપ્ત કરાવ્યું એને અવશ્ય મોર મારીને કીધું, બાકી એટલું પબ્લિક ન બનાવે. પછી અંત સમયે રાજકોટમાં પબ્લિક કર્યું કે અમારા થકી 3 પુરુષોને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ. પણ 54માં તે વખતે મહોત્સવ નહીં કર્યો, કારણ કે બીજા બધાની સ્પિરિટ સ્લો થઈ જાય. અરે બાજુમાં બેસતા હતા એને થઈ ગયું અને મારા તો ઠેકાણા નથી. અનેક કારણો હોઈ શકે, પણ અધીરજથી ખેદ કર્તવ્ય નથી. પણ પહેલા તો શું કર્તવ્ય છે એ જોઈ લઈએ. શું કર્તવ્ય છે? તમે લોકો બોલજો શું કર્તવ્ય છે, તમે લોકો બોલજો શું કર્તવ્ય નથી. બરાબર. શું કર્તવ્ય નથી? ખેદ કર્તવ્ય નથી. એક્ઝેક્ટ ઓપોઝિટ બોલાવડાવવા જોઈએ. તો અધીરજ વધારે આ લોકોને હોય છે. આ લોકોને તો કે ઠીક છે, સમ્યક દર્શન થાય તો બી ઠીક છે, ના થાય તો બી ઠીક છે. તમારે નિશ્ચય અને આશ્રય બોલવાનું. બોલો શું કર્તવ્ય છે, શું કર્તવ્ય નથી. રડા રોડ નહીં કરતા. હા, ખોટી ખોટી આ કેમ થતું કેમ તો બધા મોજમાં રહો તમે અને પ્રભુની આજ્ઞા પાલતા રહો. એ જ મોજ જ સમ્યક દર્શન છે. મોજથી સમ્યક દર્શન શું હોઈ શકે? અચ્છા, શું કીધું? નિશ્ચય અને કોને કીધું તું? બંને કીધેલું. બંને પાસે બોલાવડાવી દીધેલું. હા, નિશ્ચય અને આશ્રય. પહેલું શું કરવાનું, પછી શું કરવાનું? ઉલટું સુલટું નહીં કરતા. પહેલા આશ્રય કરજો, બધું આવું કેમ ને તેવું કેમ ને એવું બધું કરી અને પછી નિશ્ચય કરવા જશો તો આખું રૂટ તમે ડિસ્ટર્બ કરી નાખશો. પછી પેલું શું પાછું રિકાઉન્ટ કરે કે શું કહેવાય એને, રીકેલ્ક્યુલેટ કરે પેલું જીપીએસ. હા, રીરાઉટિંગ. ઓકે, રીરૂટ કે રીરાઉટિંગ કરે એવી સ્થિતિ તમારી થશે. ભગવાન જે ક્રમ કે ને કૃપાદેવની માસ્ટરી ક્રમમાં છે. શબ્દો તો આવા બધા ઘણા ગ્રંથોમાં મળશે તમને, પણ આખી માસ્ટરી ક્રમમાં છે કે પ્રથમ નિશ્ચય અને પછી આશ્રય. એક શબ્દમાં કહી દઉં, નિશ્ચય એટલે સિમ્પલ નક્કી કરવું. નિશ્ચય એટલે નક્કી કરવું. આશ્રય એટલે ગ્રહણ કરવું. પહેલા નક્કી કરવું, પછી ગ્રહણ કરવું. પહેલા ઓળખાણ કરવી અને પછી શરણ લેવું. બસ. ક્રમ આમાંથી એ આવશે. એની ટાઈમ યુ મેક અ મિસ્ટેક યુ કેન ઓલવેઝ રેક્ટિફાય, પણ થોડું લાંબુ કરી નાખશો તમે. પહેલા શું? નક્કી કરવું, નિશ્ચય, અને પછી શરણ ગ્રહણ કરવું એટલે ગ્રહવું, સ્વીકારવું. સિમ્પલ સમજી લો. હવે હું થોડું નિશ્ચય ઉપર બોલું ને થોડું આશ્રય ઉપર બોલું એટલે એકદમ ઇટ ઇઝ મોર લાઈક અ રિવિઝન ઓફ 30 years ઓફ માય લાઈફ. દરેક સત્સંગમાં જે વાત કરી એ જ ચીજનું હું શોર્ટમાં કરીશ. ઇટ વોન્ટ બી એનીથિંગ ન્યૂ બિકોઝ આઈ હેવ નોટ ફોરગોટન ધીસ. આઈ હેવ નોટ ફોરગોટન ટુ ટેલ યુ ધીસ. પણ
જિસ્ટ કહી દઈશ, એટલે કે નિશ્ચય અને આશ્રય. પહેલા તો વિતરાગ માર્ગનો નિશ્ચય અને આશ્રય, એક અર્થ એમ, બિકોઝ બંને છે ને, ધર્મ બી છે અને ભગવાન પણ છે, સજીવન મૂર્તિ પણ છે. તો ધર્મ, આ ધર્મ સર્વશ્રેષ્ઠ છે, આ માર્ગે જ મારું આત્મકલ્યાણ છે અને મારે એ જ આજ્ઞાઓ પાળીને મારા આત્માનું કલ્યાણ કરવું છે, નિશ્ચય અને આશા. પણ ધર્મ અને સજીવન મૂર્તિ એ તો અભિન્ન છે, બરાબર? એટલે લેટ્સ ટેક ઇટ અધર વે. સજીવન મૂર્તિનો નિશ્ચય અને સજીવન મૂર્તિનો આશ્રય. વિતરાગ ધર્મની વાત ચાલે છે, એટલે મેં પહેલા ધર્મ લીધું, પણ હવે ભગવાને ધર્મને એને અભિન્ન કરી દીધું, એટલે સજીવન મૂર્તિ. કારણ કે સર્વજ્ઞ ભગવાનનો અમને પ્રત્યક્ષ સમાગમ નથી, એટલે સજીવન મૂર્તિ ચલાવવું પડે એમ નથી, ઇનફ છે. એ નથી સર્વજ્ઞ ભગવાન, તો હવે ચલાવી લઈએ એમ નહીં, તને પહોંચાડવા માટે કાફી છે. કેવો થશે અપ્રમત્ત યોગ રે, પરમ કૃપાદેવનો પુરુષાર્થ સમયે સમયે આમ વર્ધમાન દશા થયા કરે. ક્ષેત્રકાલની મર્યાદા હશે અને આજે ઋણાનું બંધ ક્લોઝિંગ કરવાનું હોય એના કારણે એ પૂર્ણ અવસ્થા એ હોય તો ઇટ વોઝ જસ્ટ લેફ્ટ હેન્ડ. તો પ્રથમ નિર્ણય સજીવન મૂર્તિની તથારૂપ ઓળખાણ. આવા જ એક પર્યુષણ સત્સંગમાં બોધ આવ્યો હતો કે મુમુક્ષુના નેત્રો મહાત્માને ઓળખી લે છે, મહાત્માના અલૌકિક સ્વરૂપને ઓળખી લે છે. 254નો પત્ર જ્યારે આપણે કર્યો હતો તો મહાત્માના નેત્રો મુમુક્ષુને ઓળખી લે છે. બે ચીજ, એક પાત્રતા જોઈએ. 38 વેરી ગુડ. કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ ભવે, કે હું વિસ્તાર નહીં કરું, આપણે ફર્સ્ટ ડે જોઈ ગયા. પણ એ પાત્રતા જોઈએ, તમને ઓળખવા હોય તો એ પાત્રતા જોઈએ. અને 416ના પત્રમાં બી બહુ સુંદર બોધ છે. 3 ચીજ તો નહીં જ જોઈએ, આ 4 ચીજ જોઈએ. કશાયની ઉપશાંતતા જોઈએ, માત્ર મોક્ષ અભિલાષ જોઈએ, ભવે ખેદ જોઈએ, પ્રાણી દયા જોઈએ. આ 4 જોઈશે ટુ બી અ પાત્ર જીવ. શું નહીં જોઈએ? હું જાણું છું, હું સમજું છું એવું અભિમાન નહીં જોઈએ. એન્ડ ધીસ ડઝ નોટ પર્ટેન ઓનલી ટુ શાસ્ત્ર જ્ઞાન. વ્યવહારમાં બી જે હોશિયારી હોય આપની, કે આપણે જે વિચારીએ છીએ એ જ પરફેક્ટ છે, એવો અહંકાર નહીં જોઈએ. પરફેક્ટ વિચારવાનું, પણ એનો અહંકાર, બિકોઝ સો મેની થિંગ્સ આર જસ્ટ યોર લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ, ઇટ્સ નોટ ધ ટ્રુથ. તો આગ્રહ નહીં કરતો. હું જાણું છું. આ એકચ્યુઅલી છે ને કોઈ દિવાળીનો પત્ર છે, બિકોઝ 3 પોઈન્ટ છે અને આપણે દિવાળીની 3 દિવસની શિબિર હોય તો હું હમણાં વિસ્તાર નથી કરતો. કોઈક દિવાળી એ લઈશ, કોઈક દિવાળી. તો હું જાણું છું, હું સમજું છું. જીવન વ્યવહારમાં, સંસાર વ્યવહારમાં બી આ ભાવ રિલેશન્સને બગાડતું હોય છે, અને પરમાર્થમાં તો ખૂબ. બીજું, જ્ઞાની પુરુષ કરતા કુટુંબ, ઘર, પરિગ્રહ આદિ વિશે વધારે પ્રીતિ, સ્નેહ. એટલે કે સ્નેહ તો છે જ, હવે એ તો આપણે ક્યાં વિતરાગ થઈ ગયા છે. પણ કોક એવા જીવનના પ્રસંગ આવે, ઇધર યુ ચૂઝ ધીસ ઓર ધીસ, તો યુ ટેન્ડ ટુ ચૂઝ ધીસ. કુટુંબ, ઘર, પરિગ્રહ એન્ડ સંતનો સમાગમ પણ તમે ગૌણ કરી દો કે કોઈ વાર ડ્રોપ કરી દો, એવો અધિક સ્નેહ. એટલીસ્ટ જ્યારે સામે આવી જાય ત્યારે તો યુ હેવ ટુ બી વેરી ક્લિયર. સામે ન આવે ત્યારે આપણી આસક્તિઓ હોય અને આપણે સંસાર, આપણું પેલું એક ચૌરેન્દ્રિય માખી ફ્લાય, 4 ઇન્દ્રિય છે એની પાસે, 1 2 3 4. કાન નથી, મન નથી. માખી પાસે કાન નથી અને મન જ નથી, અસંગની છે.
તો પણ એ બરાબર જ સમજે છે કે સાકર ઉપર બેસવું અને એમાં લીન હોય, અને ફટકડી ઉપર તમે માખી મૂકો તો એ ઝટ ઉડી જાય. મન વગરની આ માખી સમજે જ, પણ તને સમજ નથી પડતી કે સાકર શું છે ને ફટકડી શું છે. પંચેન્દ્રના વિષયમાં લીન રહે છે ફટકડી જેવા, અને આત્મતત્વ જેવા સાકરમાં લીન નથી રહેતી. તો હું જાણું છું, હું સમજુ છું, પરિગ્રહ, કુટુંબ વગેરે ઉપર જ્ઞાની પુરુષ કરતાં વધારે સ્નેહ. પછી ફરજ બોલી કાઢીએ આપણે કે આપણે ફરજ છે, પણ એકચ્યુઅલી વધારે રાગ કે પ્રીતિ હોય. એને પ્રોજેક્ટ કરવું હોય ફરજ રૂપે તો કરી શકાય, પણ તું જ ઊંડો વિચાર કરીને કે આ રાગના કારણે તું અટકે છે કે ખરેખર ફરજના કારણે. ફરજ હોય તો એ ધર્મમાં જ જશે, પણ જો રાગ હોય તો જ્ઞાની પુરુષ શુડ બી યોર ટોપ પ્રાયોરિટી. સો આ સેકન્ડ કારણ બતાવ્યું છે. અને ત્રીજું, લોકભય. લોકો શું વિચારશે, લોકો શું કહેશે, આમ કરીશ તો લોકો શું વિચારશે, શું કહે, લોકભય, લોકસંજ્ઞા નડે, લોકભય, લોકકીર્તિ વગેરે. તો એટલું બધું પબ્લિક ઓપિનિયન ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ટુ યુ દેન જ્ઞાનીઝ ઓપિનિયન. તો યુ આર મિસિંગ આઉટ ઓન અ બિગ થિંગ. તો વિશેષ તો આમાં નથી બોલતો, પણ આવી પાત્રતા હશે એટલે આ ત્રણનું ન હોવું, આ ચારનું હોવું, તો તું જ્ઞાનીને યથાર્થ રીતે ઓળખી શકશે. જ્ઞાનીની અંતરદશાની સન્મુખ થતો જશે, એમના ઉદયો દેખાશે નહીં. ઉદયો પણ છે, કારણ કે દેહધારી છે ને, સિદ્ધ અવસ્થામાં નથી, દેહધારી અવસ્થા છે. ગૃહસ્થ છે કે સંન્યસ્ત એ તો સેકન્ડરી, પણ દેહધારી તો છે. એટલે કર્મના ઉદયો બી આવશે, પણ ઉદયો નહીં દેખાય. અને એમની અંતરદશા, અભ્યંતર દશા, પ્રભુના શબ્દમાં બોલું તો સદગુરુના આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહો. કેટલા અદ્ભુત મીઠા શબ્દો છે. એક જ વાર સાંભળીને યાદ રહી જાય એવા. યાદ શક્તિના ઠેકાના નથી, પણ એટલા સુંદર શબ્દ તમને તમારા શબ્દ બોલવાના મન નહીં થાય. See my plight, I have to do વિવેચન, but I just don't feel like doing વિવેચ. મને એ જ શબ્દ વારંવાર બોલવા છે. સદગુરુના આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહે, એમની અભ્યંતર દશા, એમની આત્મદશા, આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહે. સમય સારજી તો કહે છે, જ્ઞાનીના સર્વ ભાવ જ્ઞાનમય છે. પછી કે છે કે જ્ઞાની અવિરતી અવસ્થામાં પણ હોય, ચોથા ગુણ સ્થાનકે હોય તો વીરતી નથી, તો અવિરતીમાં બી હોય, અને છતાં જ્ઞાનીના સર્વ ભાવ જ્ઞાનમય છે. એ ગુરુ શિષ્યની જોડી, શિષ્ય થાય કે કેમ હજી આમ જે જોર આવવું જોઈએ મારા ગુરુ માટેનો પ્રેમ ભક્તિમાં, એ કેમ નથી આવતું, એવી તથારૂપ ઓળખાણ કેમ થતી નથી. એકવાર જઈને ગુરુને, ગુરુએ ખાલી સ્માઇલ આપી. સ્માઇલ ઇઝ ધ મોસ્ટ ડેન્જરસ થિંગ. શું સમજવું એમાં? ઇટ ઇઝ અ સાર્કેસ્ટિક સ્માઇલ, ઇટ ઇઝ હી ઇઝ પ્લીઝડ વિથ અસ, એની સ્માઇલ છે, કે આપણી દુર્દશા પર હવે એને હોપ છોડી દીધી છે, એની સ્માઇલ છે. શેની છે સ્માઇલ? તો સ્માઇલ ન બોલે તો કંઈ નહીં, બોલે તો ઠીક, પણ સ્માઇલ આપે એટલે આપણું ચક્કર ચાલવા લાગે. તો ગુરુ જ સ્માઇલ કે, અને કે નહીં તમે મને, તો કે આજે તને જવાબ મળી રહેશે, તું હમણાં ભિક્ષા માટે જા. મેં ભિક્ષા કીધું, મેં ગોચરી નહીં કીધું, એટલે જૈન નહીં હોય, હા વેદાંતી હશે કોઈ. ભિક્ષા શબ્દ મેં વાપરું, ભિક્ષા કે ભિક્ષા લઈને આવો. ભિક્ષા લેવા જાય છે, તો જે ગલીમાંથી પસાર થતા હતા તો બધી આજુબાજુ દુકાન તો હોય ને, એક મીઠાઈની દુકાન હતી. એમને એક વાર્તાલાપ સાંભળો, એ વાર્તાલાપ પરથી એમને એમનો જવાબ મળી ગયો. વાર્તાલાપ એ પ્રકારનો હતો કે એક ગ્રાહક જાય છે ને દુકાનદારને કહે છે, આજે અમારે ત્યાં કોઈ વિશિષ્ટ ગેસ્ટ આવવાના છે, સ્પેશિયલ ગેસ્ટ, તો તમારી દુકાનમાં જે શ્રેષ્ઠ મીઠાઈ હોય ને તે મને આપો.
દુકાનદારને તો ધંધો થાય છે, એને તો શ્રેષ્ઠ જે પધરાવવું હોય તે પધરાવી શકે. એ કે આજે બોલ્યા તે બોલ્યા, બીજી વખત બોલતા નહીં, મારી દુકાનની બધી જ મીઠાઈઓ શ્રેષ્ઠ છે. ખાલી આટલો વાર્તાલાપ સાંભળો ને પેલા શિષ્યને થયું કે મારા ગુરુની દરેક દશા વિશિષ્ટ છે, સર્વભાવ જ્ઞાનમય છે, પણ ઉદયોને જોઈને આ ખબર નહીં પડે. ઉદયોમાં તો આમ તેમ આવશે, ક્યારેક વીરતીમાં જોશો, ક્યારેક અવીરતીમાં જોશો, ક્યારેક ક્રિયાવંત જોશો, ક્યારેક એકદમ સમાધિસ્થ ભાવમાં જોશો. જુદા જુદી ભાવ દશા મળશે, જુદી જુદી તમને યોગ પ્રવૃત્તિ પણ મળશે. પણ જો આત્મની ચેષ્ટા વિશે વૃત્તિ રહેશે તો સેમ મળશે, સેમ સેમ સેમ. સ્વરૂપ મગ્નતા, જેને મેં 3 શબ્દમાં 111માં સમજાવી હતી પ્રભુના ગાથાને સમજાવતા. વેરી ગુડ. આ ફર્સ્ટ રો ઇઝ ફેન્ટેસ્ટિક. આ બધાને કંઈ આવડતું જ નથી આત્મસિદ્ધિ, અનુભવ લક્ષ પ્રતિ આવડતું નથી. આ છોકરાઓ કેવો ખુમારીથી બોલ્યા, આ હું જાણું છું એનો અહંકાર લાગે છે. અનુભવ લક્ષ્ય પ્રતીત. વાહ. So Apurvaji was forcing me to give you all one drashtant that time, પણ ઓલરેડી 1-1.5 કલાક થઈ ગયેલો એવો, સો આઈ કુડ નોટ ગીવ. તો આજે કહી દઉં. એક નાની દીકરી હતી અને એને ટીવીનો ભારે શોખ, ટીવીની સામે જ બેઠી રહીને એની ગમતી સિરિયલ કઈ છે? વોટ ડુ યુ સી? વોટ એવર શી સેડ. તો એનો ટાઈમ થાય એટલે બરાબર બેસી જાય ને એવી. મમ્મીએ બૂમ પાડી કિચનમાંથી કે આજે બધા ગેસ્ટ આવવાના જ ને કચોરી બનાવવાની છે. કોઈને મન ન થવું જોઈએ પણ કચોરી બનાવવાની છે. તો અને કાઠિયાવાડી ઇઝ અ વેરી ફોન્ડ ઓફ વટાણાની કચોરી, બિકોઝ આ ઘડી ઘડી લાવે કે વટાણાની જ. મેં કીધું અમે વટાણાની જ ખાધી છે, બીજી કચોરી છે તમને મળીને ખબર પડી છે. હા, તો વટાણાની કચોરી બનાવી તો વટાણા ફોલવાના છે. તો કે થોડો ફોલી આપ. She was so engrossed in the television, glued to the television, so she didn't even register. Forget helping or doing, but she didn't even. એવું બને તમારી સાથે? એવું બને કે તમને સંભળાયું જ નહીં હોય? ઓકે. પછી મમ્મીએ જરા વધારે જોરદાર બૂમ પાડી અને એટલું જ નહીં, સીધું વટાણાનો થાળો લઈને એની હાથમાં જ મૂકી દીધો કે થોડા ફોલી આપ. આ જૂના જમાનાની વાત છે, હવે તો ટીન્સમાં ફોલેલા જ મળે છે. તો કે ફોલી આપ, તો ઓફકોર્સ ફોલવા બેઠી. પણ ફોલતા ફોલતા વચમાં પેલું ટીવી તો ચાલુ છે ને, તો એમાં ધન ટનાન અવાજ આવે, કંઈક મ્યુઝિક ઊંચું નીચું થાય, કંઈક લાઉડ ડાયલોગ આવે કેવી રીતે, તો તરત વટાણું અટકી જાય ને પાછું ટીવી જોવા લાગે, પાછું વટાણા કરે, પાછું જોવા લાગે, પાછું. અને કોક વખત એવું બને કે વટાણા ફોલતા ફોલતા એમાં ઈયળ આવી હોય, તો પૂરું અટેન્શન, પૂરી નજર, પૂરું અટેન્શન વટાણાને જ આપવું પડે. યુ કાન્ટ લુક ધેર એન્ડ ડુ વેન ઇટ્સ એન ઈયર. યોર ફૂલ અટેન્શન હેઝ ટુ બી હિયર. સ્ટીલ ધેટ ઇનર ફિલિંગ. મારી કેટલી મસ્ત સિરિયલ જાય છે હવે, એનું પેલું શું રિકેપ ને, હા, પાછું એકનું એક જ ચાલતું હોય ને આમ ટીવીમાં. તો હવે આ નેક્સ્ટ ક્યારે હશે હું જોઉં, એ ફિલિંગ કેન નોટ ગો. ભલે attention goes, that feeling, that pratiti does not go. So these are the 3 things: anubhav, lakshya and pratiti. Anubhav is so engrossed in that experience where nothing is registered, only whatever is happening outside. Okay. Second, if you have to attend to it, but ઘડી ઘડી તમારું attention ત્યાં ચાલ્યું જાય. And third, attention બી અહીંયા આપવું પડે. May it be sleep or work which needs your full attention, anything, તો બી પ્રતીતિ તો ન જાય. આ ત્રણેયને ભેગા કરીને એક વર્ડ કેવું હોય તો સ્વરૂપ મગ્નતા. જો જ્ઞાનીની સ્વરૂપ મગ્નતા, એ તો સૂક્ષ્મ નિરીક્ષણથી મળશે, આ આંખોથી જોવા નહીં મળે. આંખોથી તો તમને યોગ જોવા મળશે, મન વચન કાયાના.
હમણાં ભક્તિ કરે છે, હમણાં ધ્યાન કરે છે, હમણાં સ્વાધ્યાય કરે, હમણાં ભોજન કરે છે, હમણાં આ કરે, આટલું જ દેખી શકશો આંખથી. પણ અંતરની આંખથી, સૂક્ષ્મ દ્રષ્ટિથી એ આત્માની ચેષ્ટા વિશે વૃત્તિ રહે. એન્ડ ધેન ધ નિશ્ચય બીકમ્સ સો ક્લિયર. એટલે ભગવાનને કીધું, માર્ગ હોય કે સજીવન મૂર્તિ હોય, પહેલા નિશ્ચય તથા રૂપ ઓળખાણ થવી જોઈએ. મારી પાસે બહુ ટાઈમ નથી, હું આશ્રય પર જાઉં છું. સેકન્ડ, નિશ્ચય થઈ ગયા પછી શું? આશ્રય. હવે તને એ નિશ્ચય થઈ ગયો કે આ સાચા પુરુષ છે, હવે આશ્રય, એમનું શરણ ગ્રહણ કર. તો કે એમાં શું મેથડ છે? શ્રીફળ લાવવાના, પેંડા લાવવાના, 100 રૂપિયા મૂકવા, એક્ઝેક્ટલી મેથડ શું છે આશ્રય? કહું તમને, મેથડ તો છે જ. કહું, જ્ઞાનીના ચરણારવિંદમાં પ્રેમ, શ્રદ્ધા અને અર્પણતા જોડી દેવા. આ મેથડ છે ખાલી. બાકી કોઈ બીજી મેથડ નથી. કોઈ ફોર્મલ પ્રોક્લેમ કરવાનું, ડિક્લેર કરવાનું. મને તો યાદ બી નથી મેં ક્યારે પરમ કૃપાદેવને કીધું હશે, આપ મારા ગુરુ ને હું તમારો શિષ્ય ને હું તમારું શરણ ગ્રહણ કરું અને તમને મંજૂર છે. એવી કોઈ પ્રોસેસ જ નથી થઈ. બસ પ્રેમ, શ્રદ્ધા ને હૃદય જોડી દીધા એટલે એ જ આશય. આવા સ્વરૂપ મગ્ન જ્ઞાની મળે, સજીવન મૂર્તિ મળે. અને મુમુક્ષુ જીવ હોય, જેને છૂટવું હોય, જસ્ટ ઇમેજિન એનો ઉલ્લાસનો પાર. આપણે તો કેટલી વખત ગાઈએ છીએ, तुम्हारे दर्शन की बेला ये मौसम रास अचानक लिए उल्लास की समय भक्ति में जी. અધીરત બિરત નહીં. આખો આમ ભક્તિ કર્યા જ કરવાની. ક્યાં સુધી કરવાની એમ નહીં, ભક્તિ કરવા જ કરવાની. મોક્ષ પછી બી અલાઉડ હોય ને તો ત્યાં બી કરવાની. મોક્ષે જાઓ ને તો પેક કરીને જજો, નિત્યક્રમ ને આ બધી પુસ્તિકા ને બધું પેક કરીને. આપણે જો ચાન્સ મળે તો ત્યાંય ભક્તિ કરશું. બસ આલું કેવી રીતે લઈ જશું? દેહ જ નથી લઈ જવાનો તો કેવી રીતે લઈ જશું? ઠીક છે, એ બધું મુખપાટ કરી લેજો એમ ટૂંકમાં. યુ કાન્ટ કેરી એનીથિંગ. સો પેલો મોર અષાઢ મહિનામાં આમ આવી રીતે જ વાદળા ગરજે અને પછી વાદળા વરસે, વરસાદ વરસે અને એના શું કહેવાય, હા પીછા, ચલો ને, પીછા કાઢી અને કલા કરે ને ડાન્સ કરે. એમ જ્યારે દર્શન સમાગમની વેલા આવે તો પ્રેમ શ્રદ્ધા રૂપી પાંખો એની ફેલાવીને ડાન્સ કરવા લાગે. શું અવસર પ્રાપ્ત થયો? તો નિશ્ચય તો બરાબર સમજા. હવે આશ્રયને સમજવા માટે બે ચીજ સમજવી પડશે તમારે. એક, કૃપાદેવના શબ્દ જ કહું છું, સમ્યક પ્રતીતિ અને અચલ પ્રેમ. ધીસ ઇઝ કોલ્ડ આશ્રય. નોટ જસ્ટ ગોઈંગ ટુ હિમ, સિટિંગ નેક્સ્ટ ટુ હિમ. That is not આશ્રય. આશ્રય is સમ્યક પ્રતીતિ અને અચલ પ્રેમ. And you know everything about it. ખાલી 2 મિનિટમાં રિવાઇઝ કરી દઉં છું. વોટ ઇઝ સમ્યક પ્રતીતિ? સમ્યક પ્રતીતિ આ સાચા પુરુષ છે, મોક્ષ માર્ગના ઉપદેશતા છે. જેમ કહે છે તેમાં જ મારું હિત છે. આટલું સિમ્પલ. જે બહુ મહત્વની ચીજ હોય ને એ બહુ સિમ્પલ રીતે મારું કહેવાનું સ્ટાઇલ છે. બહુ મહત્વની હોય પછી બીજું બધું લાંબુ લાંબુ કર. આ શ્રદ્ધા તારી અવિચલ હોવી જોઈએ તો સમ્યક કહીશે. And it becomes difficult when જ્ઞાની is in ગૃહસ્થવાસ. જ્ઞાની ગૃહસ્થવાસમાં હોય ત્યારે આ શ્રદ્ધા તો આવી જાય પણ અવિચલપણું. Because you see him in avirti. And after that suddenly આત્મા ને અધ્યાત્મની ઊંચી વાતો મળે અને એના પછી યુ સી હિમ ડુઈંગ અગેન ગૃહસ્થવાસ કહું છું અવિરતિ. ત્યારે શ્રદ્ધા વિચલિત થઈ શકે. એટલે તથારૂપ ઓળખાણ જો નહીં થઈ હોય તો
તો અવિચલ ન રહે તમારી શ્રદ્ધાને. અવિચલ ન રહે તો એને સમ્યક પ્રતીતિ હું નહીં કહું. એટલું જ નહીં, આ જીવ એટલો ભૂંડો છે, એના સ્વાર્થની પૂર્તિ થાય, માન મળતું રહે ત્યાં સુધી એને પરમેશ્વર માનવા તૈયાર થઈ જાય. સ્વાર્થ પૂર્તિ ન થાય કે માનની પૂર્તિ ન થાય તો એને વિકલ્પો આવતા પણ વાર ન લાગે, શંકા જાગતા પણ વાર ન લાગે. તો આ સમ્યક પ્રતીતિ. તારો સ્વાર્થ પૂરો થાય તો ચિઠ્ઠીઓ લખીને મોકલશે, બહુ સારું, બહુ સારું, બહુ સારું, બહુ સારું. પણ જેવું તારું માન હણાયું કે કોબરા જાગી જાય તારો, તો આ કઈ આશ્રય લીધો ના કહેવાય. સ્પષ્ટ છે જ્ઞાનીની વાત. અવિચલપણું નથી તો શ્રદ્ધા જ નથી. ઇટ ઇઝ નોટ અ મિસ્ટેક ઓફ વન ટાઈમ, ઇટ ઇઝ નો શ્રદ્ધા. બિકોઝ સ્વાર્થ પૂરો થાય ત્યારે તો બધા માટે થાય. ઇટ્સ નથિંગ ગ્રેટ. માન મળે ત્યાં સુધી માનની અપૂર્તિ વખતે, માન હણાય કે સ્વાર્થની અપૂર્તિ તે વખતે પણ સેમ શ્રદ્ધા રહે તો એને સમ્યક પ્રતીતિ છે. વેન ઇઝ ધીસ પોસિબલ? જ્યારે તમારી દ્રષ્ટિ દ્રશ્ય ઉપર નહીં પડતા અદ્રશ્ય તરફ જતી હોય તો જ, નહીં તો નહીં થાય. યુ હેવ ટુ મૂવ ઇન ધ સેન્સ, દ્રશ્યમાં ન અટકવું અને અદ્રશ્ય તરફનો પ્રયત્ન કરતા રહો તો જ આ પોસિબલ છે. નહીં તો મિથ્યાત્વ ઘૂસી શકે, કશાયો ઘૂસી શકે. મીનિંગ, પ્રગટ ઉપર દ્રષ્ટિ ફોકસ ન કરતા જે અપ્રગટ છે એના ઉપર તમારી દ્રષ્ટિ જતી હોય તો પોસિબલ છે. કારણ કે પ્રગટ કર્માધીન છે, જે અપ્રગટ ચેષ્ટા છે એ આત્માધીન છે. આ કર્મને આધીન છે જે પ્રગટ દેખાય છે, અને જે આત્માની ચેષ્ટા છે જે અપ્રગટ છે એ સ્વરૂપાધીન છે. એનો મહિમા આવવો જોઈએ. એ મહિમાના કારણે જ આશ્રય લીધેલો હોવો જોઈએ. એ નિશ્ચયના આધારે આ આશ્રય લીધેલો હોવો જોઈએ તો થાય. એટલે આમાં કઈ સ્થૂળ દ્રષ્ટિ કામ આવવાની નથી, જે એકદમ શુલ્લક છે, સુપરફિશિયલ છે. એનું બધું જ કૃત્રિમતાપૂર્વક જ હશે. પછી જેની પ્રતીતિ અવિચલ નથી, પ્રતીતિ જેની વિચલિત છે, એનું બધું જ સુપરફિશિયલ હશે. એનું ધ્યાન, એની ભક્તિ, એની સેવા, એવરીથિંગ વિલ બી કૃત્રિમ એન્ડ સુપરફિશિયલ. સો કેટલી દ્રઢતા હતી પ્રભુ કે માટે મને તો એમ કે 5 મિનિટમાં પૂરું થઈ જશે નિશ્ચયને આશ્રય. પણ આખો માર્ગની જે આખી ભીતર ભેદ જ્ઞાનને સ્વરૂપસ્થ થવાનો જે બેઝ છે એ બેઝ એકદમ પાકો કરે છે આ પેરેગ્રાફમાં. કારણ કે હવે ભેદ જ્ઞાન તરફ ને સ્વરૂપસ્થ થવાની વાતો શરૂ થવાની. તો યુ નીડ ટુ હેવ ધીસ પ્યોરિટી લેવલ, ધીસ ફોકસ. સો સમ્યક પ્રતીતિ, સો ક્લિયર. અને બીજું અચલ પ્રેમ. અચલ પ્રેમમાં તો ચલિત નહીં એવો જ પ્રેમ આવે. સમ્યક પ્રતીતિ એટલે બુદ્ધિની શુદ્ધિ, નો શંકા, મલિનતા, વિકલ્પો, સંદેહ વગેરે. અને અચલ પ્રેમ એટલે હૃદયની શુદ્ધિ. એકમાં બુદ્ધિની શુદ્ધિ, એકમાં હૃદયની શુદ્ધિ. હવે ત્રીજું બાકી જ શું રહ્યું? બધું શુદ્ધ જ થઈ ગયું છે. નાઉ ધ જર્ની ઇઝ વેરી જોયસ, વેરી ફાસ્ટ, વેરી સિમ્પલ. સૌભાગભાઈનું દ્રષ્ટાંત આપ્યું હતું ને કંઈક. 8-10 દિવસનો સત્સંગ થાય ઈડરમાં અને સાયલા પહોંચીને કે 2 ફાટ જુદા અનુભવાય છે. આટલો ડિફિકલ્ટ આત્મા આટલો ઇઝીલી. અરે પણ એની તૈયારી કેવી હતી પ્રેમ શ્રદ્ધા અર્પણતાની, કે પછી યુ જસ્ટ નીડ અ વીક્સ ડીપ સત્સંગ, પર્સનલાઇઝ ડીપ સત્સંગ. 10-12 દિવસનો મળી જાય તમારું કામ થઈ જાય. તૈયારી એ અવિચલ શ્રદ્ધા, અચલ પ્રેમ, એટલે કે સમ્યક પ્રતીતિને અચલ પ્રેમ. સો ધીસ અચલ પ્રેમ ઇઝ, જો કોઈ ઋણાનુબંધના કારણે માત્ર સત્પુરુષ પર હેત આવતું હોય તો તમને ફ્લક્ચ્યુએશન્સ બી આવશે. આઈ એમ નોટ સેઇંગ ઇટ ઇઝ બેડ. ઇટ ઇઝ વેરી વેરી હેલ્પફુલ કે ઋણાનુબંધ હોય તો ઇટ્સ વેરી હેલ્પફુલ.
બટ ફ્લક્ચ્યુએશન્સ આવશે. મિનિંગ આસક્તિ ને અહંકારના એટેકો આવશે, પોઝેસિવનેસના એટેક્સ આવશે. ઇફ ઇટ્સ ઓનલી ઋણાનુબંધ બેઝડ, ઓળખાણપૂર્વક હોય તો કંઈ નહીં થાય. જો નિશ્ચયપૂર્વક આશ્રય હોય તો દેર ઇઝ એવરીથિંગ ઇઝ વેરી ક્લીન. આપણે એવો એક પણ પત્ર લલ્લુજી ઉપર, લલ્લુજી મુનિ ઉપર કે અંબાલાલભાઈ ઉપર શ્રદ્ધા સંબંધીના આવશે નહીં. શરૂમાં જે બેઝિક માર્ગદર્શન આપ્યું હતું શરૂમાં, એના પછી આમ દર્શન, મોહને કઈ રીતે એ કરવું ને સત્પૂર્વ આમ ધીમે ધીમે ઓછા થતા જશે જો હોય તો બી, કારણ કે એ બધું તૈયારી થતી ગયેલી. એટલે સીધી જ આત્મતત્વની વિચારના સૌભાગભાઈને તો એવા એક પણ પત્ર નથી લખ્યા, કારણ કે જે નિશ્ચયપૂર્વક એમનો આશ્રય હતો. સો he had to just be told now how to go to the next stage, not how to balance out, how to keep yourself rooted in this, not fluctuate. આવા કોઈ માર્ગદર્શનના પત્રો જ મળતા નથી. સો અચલ પ્રેમ મીન્સ વેન અહંકારનો અટેક આવે તમને ક્યારે, યુ અન્ડરસ્ટેન્ડ અહંકાર વોટ, ઈગો, અને ડિઝાયર્સના અટેક આવે. સિમ્પલ આઈ એમ સેઇંગ ડિઝાયર્સ એન્ડ ઈગો. સો ઇટ્સ ફાઇન. તમને નહીં આવે તો કોને, વિતરક ભગવાનને આવે. તે વખતે હાઉ સ્ટ્રોંગ આર યુ, meaning you need to choose one. The thing you choose will stay with you, the thing you don't choose will die. So now it is my love for my guru and my love for this sensual pleasure, and at some point you will have to choose. You want this or you want this. So you should have that guts, that krantikari step, that bravery, that courage. Okay, I want to save my love for my guru, so I have to let go of this. પછી ઈગો હોય કે ડિઝાયર્સ હોય. સો આ જ્યારે એટેક આવે ત્યારે વોટ યુ ચૂઝ વિલ શો ધ ડેપ્થ ઓફ યોર લવ. ડિઝાયર આવે એનો પ્રોબ્લેમ નથી, પણ વેન યુ હેવ ટુ ચૂઝ, તમારી પસંદગી રાઈટ હોવી જોઈએ. સો આવું કેમ આવ્યું, આવું કેમ આવ્યું એનું ટેન્શન નહીં કરવાનું. એવું આવે ત્યારે શું ચૂઝ કરવાનું એ નક્કી કરી દો બસ. ઇફ યોર ફંડાઝ આર સ્ટ્રોંગ, એટલે ફંડામેન્ટલ્સ આર સ્ટ્રોંગ. જરા આ રાજગીતાનું યાદ આવી ગયું. ઇફ યોર ફંડામેન્ટલ્સ આર સ્ટ્રોંગ, then you will be able to take the first step. And if you take the first step, journey is well begun, half done. So પ્રભુ કહે છે શું કર્તવ્ય છે ભાઈઓ? તો યુ અન્ડરસ્ટુડ, નિશ્ચયમાં ખાતરી, નક્કી, ઓળખાણ, અને આશ્રયમાં શરણ ગ્રહવું, આજ્ઞા આરાધન રૂપ તમારી ચેષ્ટા હોવી એ છે. એ કર્તવ્ય રૂપ છે. શું કર્તવ્ય રૂપ નથી બહેનો? હા, બસ જેટલું થાય એટલું કરો, બેસ્ટ કરો, પણ શાંત અને આનંદિત રહેવાનું નહીં ચૂકતા. હવે આજે નહીં થાય તો ભલે કાલે થાય, પણ શાંતિ રાખજો, રિલેક્સ રહેજો અને આનંદિત રહેજો. આ ભગવાનની પ્રસાદી છે આપણને. સો એ છોડીને તમે સમ્યક દર્શનની પાછળ નહીં ભાગતા. આ ચીયરફુલ રહેવાનું તો ચૂકતા જ નહીં. સમ્યક દર્શન ચૂકો તો વાંધો નથી, એમ નથી કહેતો, પણ ચીયરફુલનેસ તો ભગવાનની પ્રસાદી છે. એ પેંડો છોડીને બીજી કોઈ ચીજ માટે નહીં જતા. તો અધીરજથી કેમ હજી નથી થતું, કેમ સમ્યક દર્શન નથી થતું, કેમ પેલું નથી થતું, એમ જેટલું તારાથી થાય એટલું કર, પૂરું જેટલું થાય મન વચન કાયાથી. પણ અધીરજ લાવીને ખોટો ખેદમાં સરકી જશે તો હજી તો ખેદની વાત તો પરમ દિવસે આવશે, તારે ડિટેલમાં સમજાય કે એ પર્યાયમાં એકત્વ થવા લાગશે અને પાછું તમે ચૂકી જશો. પર્યાયમાં
એકત્વ કરી નાખશે. ખેદ આવવો જોઈએ, પણ ખેદમાં બહુ રહેશો તો તમે પર્યાયમાં અટકીને, એટલે પ્રભુએ બરાબર શુદ્ધ અસંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપમાં વૃત્તિ રાખ, ખેદમાં વૃત્તિ નહીં રાખ. તમે જોજો, તમે ખેદમાં હશો ને, કોઈ ભૂલ થઈ કે કંઈક પુરુષાર્થની મંત, તો શરૂમાં ગુરુનું અટેન્શન બી મળશે અને આશ્વાસન બી મળશે. પણ જો વધારે રહ્યા ને તો યુ ફીલ હી ઇઝ ઇગ્નોરિંગ યુ, બીકોઝ ધીસ ઇઝ નોટ હિઝ માર્ગદર્શન, ધીસ ઇઝ યોર ઈગો. ક્યારે પણ ભૂલ થવી ના જોઈએ મારાથી, આ બી ઈગો છે. આપણે તો દરરોજ આલોચના કરીએ, ભૂલ થઈ ગઈ સાંજના મીચ્છા દુકડમ કહી દેવાનું, નવેસરથી સ્ટાર્ટ કરવાનું. આટલું બધું રડરડ શું કરવાનું એમાં? તો પ્રભુનું માર્ગદર્શન કંઈક અલગ પ્રકારનું છે. એ 6 દિવસે આવશે. ખેદમાં લખવાની જરૂર નથી, પત્રમાં છે જે એ લખે 6 દિવસે આવશે. એવી રીતે પાછું નહીં આવે તો મને યાદ કરાવશે કે તમે કીધેલું ને 6 દિવસ. એમ નહીં, પત્રમાં જ છે. હું ધર્મ પામ્યો નથી, હું ધર્મ કેમ પામીશ, એ આદિ ખેદ નહીં કરતા. એ જ આટલું જ સમજાવવાનું છે મારે એ દિવસ. પણ મને પાકો સારો એવો ટાઈમ આપજો એ ખેદ માટે. આત્મા સમજાવવું ઇઝી છે, પણ ખેદ નહીં કરવાનું એ સમજાવવામાં જરા મને ટાઈમ લાગશે. સો હવે જે વાત કરે છે ભગવાન બહુ સરસ. ચિત્તમાં દેહાદી ભયનો વિક્ષેપ પણ કરવા યોગ્ય નથી. ઇંગ્લિશ હું બોલી રહ્યો છું, હાલો, ઇટ્સ જસ્ટ 1 લાઈન. તો એટલો ટાઈમ એ માઇક લેશે, પછી એનું તૈયારી કરશે, બોલશે, એટલામાં હું પૂરું કરી દઈશ. ઇટ ઇઝ ઓલ્સો નોટ વર્થ લેટિંગ ધ માઇન્ડ બી ડિસ્ટર્બ્ડ ડ્યુ ટુ ધ ફિયર ઓફ સેપરેશન ઓફ બોડી એક્સેટ્રા. સેપરેશન શબ્દ મૂળમાં નથી, મેં એડ કરાવ્યો છું ટુ સો દેટ યુ અન્ડરસ્ટેન્ડ. કારણ કે દેહાદી ભય, તો દેહાદી ભય એટલે શું? દેહ છૂટી જશે એવો ભય, એટલે મૃત્યુ. સો મેં કીધું આ નહીં સમજ્યા છોકરાઓ. સો ઇટ ઇઝ ઓલ્સો નોટ વર્થ લેટિંગ ધ માઇન્ડ ડિસ્ટર્બ ઇઝ ફોર વિક્ષેપ. જે વિક્ષેપ શબ્દ છે ને ઉપર, એના માટે છે ડિસ્ટર્બ, ડિસ્ટર્બન્સ. યુ શુડ નોટ ગેટ ડિસ્ટર્બ બાય ધ થોટ ઓફ ધ ફિયર ઓફ ધ સેપરેશન ઓફ બોડી ઓર એની સચ થિંગ. સો ઇટ્સ આટલું જ મારે સમજાવવાનું છે આજે. ઓનલી ધીસ મચ. આઈ હોપ 10 વાગ્યા સુધીમાં પૂરું થાય. એક લાઈન હોય ને વધારે ખતરનાક હોય. સો ચિત્તમાં યુ કેન સે ઇન યોર માઇન્ડ, દેહ આદિ, બોડી એક્સેટ્રા, એટલે ઇટ કેન બી બોડી, રિલેશનશિપ્સ, વેલ્થ, હાઉસ, બધા સંયોગો લઈ લેવા એમાં. દેહાદિ એટલે બધા જ સંયોગો. હું મરી જઈશ પછી આ લોકોનું કોણ ધ્યાન રાખશે? તારો કાકો. એટલે મને તો મારી કોઈ ચિંતા જ નથી, પણ મને તારી ચિંતા થાય છે. તો કે એ બી નહીં કરવાની, કૃપાળુદેવ કહે છે. દેહ આદિ, દેહ આદિ એટલે બધા સંયોગો લઈ લેવા, બધા જ સંયોગો એમાં આવી જાય. દેહ આદિ એના સેપરેશનનો ભય. પણ ઇટ્સ નોટ ઓનલી સેપરેશન. કૃપાળુદેવે વિયોગ શબ્દ મૂક્યો નથી, એટલે હી મીન્સ વેદના એન્ડ ડેથ. કે દેહને કંઈક થઈ જશે તો, મને કોવિડ થઈ જશે, 27નો ભય કેટલાને વર્તતો હશે, 27th મને દેખાય છે. શું ના કે હવે બધું ખોલી દેશો, હવે અહીંયા રહેવું કે ન રહેવું? એટલે ત્યાં તો મરવાનું જ છે, અહીંયા રહે ને. મને આમ થઈ જશે તો, મને તેમ થઈ જશે તો. અરે સદગુરુનો સમાગમ મળતો હોય તો બધી ચીજ ગૌણ કરી દેવાની. દેહાદિ એટલે કૃપાળુદેવનું કેટલું વિશાલ એ છે કે હી ડઝ નોટ ઓનલી મીન વિયોગ મિનિંગ ડેથ. દેહાદિનો ભય, એને વેદના આવી જાય એનો ભય, એને મૃત્યુ આવી જાય એનો પણ ભય. એવો ભય એટલે વરી કરીને ડિસ્ટર્બ થવાનું જરૂર નથી. ટૂંકમાં આઈ થિંક યુ અન્ડરસ્ટુડ ઇટ. હા, તમને એવું થાય છે કે શું આમાં સાહેબ કહેશે? સમજાય તો ગયું આ પોઈન્ટ. ટેવ પડી ગઈ છે હવે 4 દિવસથી.
સો દેહાદી એટલે બધા સંયોગો, ભય એટલે પ્રતિકૂળતાનો કોઈ બી ભય યાવત મૃત્યુ સુધી. ઇટ કેન બી ફ્રોમ ડિઝીઝ ટુ ડેથ, એનીથિંગ. દેહ સંબંધી કાંઈ બી હોય તે એનો વરી કરીને, એનો વિચાર કરીને ડિસ્ટર્બ થવું યોગ્ય નથી. સો આ પોઈન્ટ ઉપર આ પત્ર કોના ઉપર હશે એ મેં ફર્સ્ટ ડે કીધેલું કે એવો કોઈક હશે જેની ઉંમર થઈ ગઈ હશે કે વૃદ્ધ અવસ્થામાં હી મસ્ટ બી ફિલિંગ કે કંઈક થતું નથી હવે અમારાથી, હવે તો લાંબુ બેસાતું નથી, કંઈક તપ થતું નથી, હું ધર્મ કરી શકતો નથી, ઉંમર થઈ ગઈ છે અને મનુષ્ય ભાવ આમ વયો જાય છે અને ગમે ત્યારે પૂરો થઈ જશે, એવા વિકલ્પો રહેતા હશે, એમને માર્ગદર્શન રૂપે છે. સો ઓન ધીસ લાઈન આપણે અનુમાન કર્યું કે આ પત્ર જેના ઉપર હશે એની મેન્ટલ સ્ટેટ કેવી હશે અને એની ફિઝિકલ સ્ટેટ કેવી હોવી જોઈએ, આ લાઈન ઉપર આપણે અનુમાન કર્યું. અને જેટલું થાય એટલું કર અને મહાપુરુષનો આશ્રય લે અને ગમે તેવી પ્રતિકૂળતા આવે કે મૃત્યુ આવે, આશ્રય છોડતો નહીં. દેહ છોડવો પડે તો આશ્રયપૂર્વક દેહ છોડજે. માંદગી આવે તો આશ્રયપૂર્વક એ માંદગીને બેરે, પણ આશ્રય છોડતો નહીં. એ નિશ્ચય કરીને તે આશ્રય કર્યો છે એટલે હવે એનીથિંગ હેપન્સ, ધીસ શુડ નોટ ગો અવે. હોસ્પિટલ જવું પડે તો જજે, સારવાર કરવી પડે તો એવી, પણ ભીતરમાં સદગુરુનો આશ્રય સતત રહેવો જોઈએ કે પ્રભુ આ ડૉક્ટરને ત્યાં જાઉં છું માર્ગદર્શન માટે, વ્યવહાર છે, મને માત્ર તમારો આશ્રય છે, મારા આત્માનું, કારણ કે હું આત્મા છું એટલે એ આત્માને તો ડૉક્ટર જોઈ શકતો નથી, એટલે બાજુવાળા માટે ભલે જાઉં છું, મારું ધ્યાન તમે રાખજો. તો એ તમારો દ્રઢ નિશ્ચય વિતરાગના ધર્મ અને સજીવન મૂર્તિના આશ્રયથી એ દ્રઢ હોવું જોઈએ. હું કોઈ બી વ્યવહારનો નિષેધ નથી કરતો, જે બી વ્યવહાર હોય એ કરવો જ તમારે, પણ આશ્રયપૂર્વક દેહ છૂટે અથવા આશ્રયપૂર્વક વેદના અહિયાસવા યોગ્ય છે પ્રભુના શબ્દ, જેનો લિટરલ મિનિંગ અહિયાસવાનો લિટરલ મિનિંગ સહન કરવું છે, પણ ઇટ મીન્સ ટુ પાસ that phase with full refuge in the Sajivan Murti. See, there are many places in the world, so we tend to label it as a good place or a bad place, either by its geographical location, its hinterland, એટલે એની આજુબાજુની જગ્યાઓ, how well it is connected, etc. Weather, natural resources, whether it is on a river bank or business માટે, all that is very important, or it's a port. એટલે આપણે મળે કે આ બધું જો, અને ફર્ટિલિટી ઓફ સોઇલ એક્સેટ્રા બધું, તો આ બધું જો બરાબર હોય તો ત્યાં જે શહેરનું નિર્માણ થાય, જે સિટીનું નિર્માણ થાય, will always flourish. Because if everything is good, geographically nicely located, the weather is very good, એકદમ કેલિફોર્નિયા જેવી, કેલિફોર્નિયા જેવી વેધર છે, એકદમ બહુ સારી સની વેધર, મેન્ચેસ્ટર જેવી નહીં, પણ આમ ઠંડી ગરમી, એકદમ મજા જ. આમ આપણે જે એક સ્વેટર પેલું એક ટી શર્ટ કાઢ્યું હોય બારે માસ પહેરી શકીએ આપણે, એવું વેધર ઇઝ ગુડ. આ તે આપણે એમ લાગે કે ત્યાં તો જે શહેર બનતા હશે ને એ તો ફ્લરિશ જ થતા હશે. Geographically remaining the same, but history says something else. History says something else. કે એકદમ ફેવરેબલ હોય, ફેવરેબલ વેધર હોય, it's on the river bank or it's on the coast, the natural resources are very good. તમારું યુગાન્ડા જ લઈ લો ને, હા, કેટલું ફર્ટાઇલ હતું. આપણે પેલું મોસંબી ખાતા ખાતા જો એક ફૂક્યું તો ઝાડ ઉગી જાય મોસંબીનું, એટલું બધી ફર્ટાઇલ સોઇલ. અને ગુણગાન તો આવા આ લોકો પાસે સાંભળવાના યુગાન્ડા.
મેં તો કીધું કે મારા 25,000 રૂપિયા જે તમારા કહેવાથી હું ગયો એટલા મને આપી દો પાછા. સ્વિટ્ઝરલેન્ડ કરતા મને આ પ્રફુલ્લાબેનના વચન છે, પ્રદીપભાઈ તમારા બેનના પ્રફુલ્લાબેન, સેન્ટ કેથરીન્સ વાળા બેન, હા, એક સ્વિટ્ઝરલેન્ડ કરતા વધારે સારું. હું એસ ગોતતો તો આખા યુગાન્ડામાં સ્વિટ્ઝરલેન્ડનો એસ. પણ it seems once upon a time it must be very flourishing. See, you just watch that Samarkand and all, you know. So why is Samarkand so important for Babur? Why? Because it lies on the Silk Route. You know the Silk Route, right? Oh God. Route from Peking to Rome. Peking એટલે અત્યારનું બેઇજિંગ. બેઇજિંગથી રોમ સુધીનો એક આખો ટ્રેડ રૂટ હતો. દેટ ઇઝ કોલ્ડ ધ સિલ્ક રૂટ. આઈ હેવ સ્ટડીડ અ લોટ. અને ત્યાં બધા મહાપુરુષોની ગુફાઓ છે, એટલે એક વખત અમે જવાનું બી વિચાર કરીએ છીએ. પણ એ સિલ્ક રૂટ ઉપર જે શહેરો હોય ત્યાં ટ્રેડ ફ્લરિશ્ડ. એન્ડ સમરકંદ વોઝ વન ઓફ દેટ પ્લેસ. એક્ઝેક્ટલી મિડવે બિટવીન એટલે બેઇજિંગ એન્ડ રોમ. એટલે ઈસ્ટથી વેસ્ટ જનાર અને વેસ્ટથી ઈસ્ટ જનાર બધા માટે ઇટ વોઝ અ ટ્રેડિંગ ટાઉન. અત્યારના નથિંગ ઇઝ ધેર. બટ જ્યોગ્રાફિકલી ઇટ ઇઝ ધ સેમ પ્લેસ. જ્યોગ્રાફિકલ ભૂગોળ શું કહો? ભૂગોળ કે છે કે એ જ લેટિટ્યુડ પર છે, એ જ લોંગિટ્યુડ પર છે, એ જ વેધર છે. એવરીથિંગ રિમેન્સ ધ સેમ. રિવર બેન્ક્સ પર હોય તો દેટ ઇઝ સેમ, એવરીથિંગ ઇઝ સેમ. પણ એની હિસ્ટ્રી કે છે once upon a time it was a flourishing, and now it is not, because it depends on the praja no purusharth. Why I am saying this? History તમને શીખવવા માટે થોડું, what is Silk Route and what is Samarkand and all, એ સમજાવવા ના. બાહ્ય સંજોગોને નિસ્બત નથી. યુગાન્ડા ઇઝ સેમ એ જ જગ્યા પર છે, તો હવે જાહો જલાલી કેમ નથી? તો કે એક વચમાં પ્રજા એવી આવી ગઈ, નોટ નેમિંગ એનીથિંગ, બટ એક એવો પ્રજા આવી ગઈ જે આળસુ હોય કે જે આ હોય કે જે પ્રકારે લેવી હોય, તો સડનલી ઇટ વોઝ ઓન ધ પીક. જો કેટલા ખુશ થાય છે, પણ પીક ઓફ ગ્લોરી વન્સ. અત્યારના ઇટ ઇઝ નથિંગ લાઈક બટ રૂઇન્સ જેવું. રૂઇન્સ ન કહેવાય પણ નથિંગ. ફ્રી ટિકિટ આપો મને યુગાન્ડા, આપો તો ખરા. એક યુકે વાળા આપતા બી નથી. ચલો ફ્રી ટિકિટ બોલવામાં ખાલી આપવાની છે. લઈ જોઈએ. સી, એના કરતા ગોવા નહીં જાઓ, યુગાન્ડા જાઓ એના કરતા. સી, આ શું સ્થિતિ થઈ? કારણ કે જો પ્રજાનો પુરુષાર્થ બરાબર ન હોય તો બહારનું બધું જ સેમ છે. Weather is same, soil is same, everything is same, but it's not flourishing. Meaning, તમારા બહારમાં અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, તમે પુરુષાર્થ કરતા રહેજો. It should not affect you. As a સાધક, આજે અનુકૂળતા છે, આજે જાહો જલાલી છે, આજે શરીર એકદમ તંદુરસ્ત છે, બધું. કાલે બધું વિપરીત થઈ જાય, નિર્ધન થઈ જાઓ, પૈસા તમારા ઘટી જાય કે તમારા તબિયત બગડી જાય, આ બધાનો ફેર તું પુરુષાર્થી રહેશે તો કામ થશે. બાહ્ય સંયોગો જવાબદાર નથી. યુ વિલ નેવર બી એબલ ટુ બ્લેમ કે હવે તબિયત સારી રહેતી નથી ને એટલે ધર્મ થતો નથી. નો, યુ વિલ નેવર બી એબલ ટુ બ્લેમ ધીસ. અંતરંગ પુરુષાર્થ કરતા રહો, બહાર દોડાદોડ નહીં કરો. અંતરંગ ભેદ જ્ઞાનના પુરુષાર્થમાં કયા દેહની જરૂર પડે છે, કઈ વયની જરૂર પડે છે, કઈ શક્તિની જરૂર પડે છે? નો. દ્રઢ નિશ્ચય હોવો જોઈએ સાધકનો. રોગ આવે કે નિર્ધનતા આવે કે મૃત્યુ આવે, મારો તીખો પુરુષાર્થ ચાલુ રહેશે. પૂર્ણાનંદ સ્વભાવનો લક્ષ્ય સતત રહેશે. આઈ એમ અ પ્યોર, પીસફુલ, પાવરફુલ સોલ. And that will always remain. કેન્સરના 4th સ્ટેજ પર બી હોય તો બી એ જ ખુમારીથી બોલીશ, હું આઈ એમ અ પાવરફુલ સોલ. ટ્રેડમિલ પર હોય તો બી પાવરફુલ, અને પલંગ પર સૂતો હોય તો બી આઈ એમ અ પાવરફુલ સોલ. આ સાધકની ખૂબ. This is what Param Kripalu Dev is expecting, and he will elaborate on this
later in the next paragraph. પણ ચિત્તમાં દેહાદી ભયનો વિક્ષેપ પણ કરવા યોગ્ય નથી. અત્યારે આપણે એના ઉપર સતી અંજના, હું સતી અંજના દેવી હનુમાનજીની, તો જૈન ગ્રંથોમાં જે રીતે સતી અંજનાની સ્ટોરી છે, તો પૂર્વકર્મનો એવો એવરીથિંગ વોઝ વેલ, એવરીથિંગ વોઝ વેરી ગુડ. એમનું રૂપ, એમનું યશ, એમનું સંબંધો, એવરીથિંગ વોઝ વેરી ગુડ. અને પછી પૂર્વભવનો કર્મનો ઉદય સ્ટાર્ટ થયો તો એમના ઉપર કલંક લાગ્યું. કલંક લાગ્યું એટલે પતિએ એને ઘરની બહાર કાઢી નાખી. પતિ ગૃહે, પતિએ નહીં પણ પતિ ગૃહથી, પતિના ઘરેથી એને કાઢવામાં આવી. એ ગઈ એના પિતાના ઘરે. પિતાએ પણ તિરસ્કાર કર્યો. પતિએ પણ, પિતાએ, હસબન્ડના ઘરેથી બી, ફાધરના ઘરે. એને એની સખી ફ્રેન્ડ જંગલમાં ગયા અને દે વર લાઈક લિટલ બિટ ઇન અ લો ફેઝ કે હવે આપણું કોઈ શરણ જ નથી. વેર ડુ વી ગો, વોટ ડુ વી ડુ? ત્યાં એક ગુફામાં એક મુનિરાજના દર્શન થયા. તો એમને પ્રદક્ષિણા કરીને વંદન કર્યા અને જ્યારે એમનો વાણી યોગ છૂટ્યો તો એમને કોઈ બોધ આપ્યો અને એ બોધથી એટલા બધા આનંદમાં આવી ગયા સતી અંજના, બધા દુઃખો ભૂલી ગયા. હજી પરિસ્થિતિ આવી જ છે, વનમાં જ રહેવાનું છે જ્યાં સુધી ઉદય હતો ત્યાં સુધી. બધું જ ભૂલી ગયા. ભૂલી ગયા એટલું જ નહીં પણ સ્વભાવ સન્મુખતાનો એવો જબરદસ્ત પુરુષાર્થ કર્યો. બધેથી વૃત્તિ ખેંચી અને પૂર્ણાનંદ સ્વરૂપમાં દ્રષ્ટિનું સ્થાપન કરી અને જે બી એમનો ઉદય હતો તે પૂરો કર્યો. એટલા બધા દુઃખો પડ્યા, એટલી બધી પ્રતિકૂળતા આવી, પણ સમત્વ ભાવે પસાર થયા એટલે સતી અંજના કહેવાય છે. અંજના બેન નથી કહેવાતા. સામાન્ય શબ્દ બેન જેવા ને, સતી અંજના કહેવાય છે. સતી સીતાનું પણ જોઈ લો તમે. લવકુશ હજી પેટમાં એટલે કુખે છે. મમ્મી પાસે જે બેન છે ને એ પેલો કોઈ બી પ્રેગ્નન્ટ લીડ માટે કે પેટે છે. હવે આપણે તો ખબર છે કે પેટમાં નથી હોતું પણ વોટ એવર. કુખે, કુખે ઇઝ ધ રાઇટ. કુક્ષી, મહાદેવ કુક્ષી રત્ન, સો કુક્ષી. સો લવકુશ કુક્ષીમાં છે, મીન્સ શી ઇઝ પ્રેગ્નન્ટ, એના પ્રેગ્નન્સીના સ્ટેટમાં છે. અને સીતાજીને મન થયું, આ જૈન રામાયણ પ્રમાણે વાત કરું, સીતાજીને મન થયું કે મારે સમેત શિખરના દર્શન વંદન કરવા જવું છે. સમેત શિખર યાત્રા પર જવું. લવકુશ એવા જબરા હશે કે માને પણ એવા ભાવ થયા. રામજી, રામચંદ્રજી સેનાપતિને બોલાવે છે અને કહે છે કે સીતાજીને આ ઈચ્છા થઈ છે સમેત શિખર જવાની, તો એમને યાત્રા કરાવી આવો અને પાછા રિટર્ન થતાં સિંહનાદ નામના વનમાં, અટવીમાં એમને છોડી દેજો, કે લોકો જરા એમના વિશે ખરાબ બોલે છે એટલે આઈ કેન નોટ ટેક હર બેક. એટલે એમને ભાવ છે તો સમેત શિખરની યાત્રા કરાવી દેજો, પણ પાછા અયોધ્યા આવતા પહેલાં વચમાં સિંહનાદ નામનું એક વન આવશે, ફોરેસ્ટ, ત્યાં એમને મૂકી દેજો. સીતાજી ડઝ નોટ નો એનીથિંગ, તો ભાવથી શિખરજીની યાત્રા કરે છે. બધી ટૂંકો પર જઈ વંદન સ્તવન બધું કરે છે. અને પછી એ ઉલ્લાસમાં જ્યારે ઉતરતા હોય છે અને પછી જ્યારે રિટર્ન થવાનું હોય છે ત્યારે આ વન આવે છે. સેનાપતિ રથમાંથી નીચે ઉતરે છે, રડતા રડતા કહે છે કે રામચંદ્રજીની આવી આજ્ઞા છે કે હવે તમને વનમાં છોડી દેવા. પણ હવે જેને શિખરજીની યાત્રા કરી હોય અને આટલા બધા જીનેશ્વર ભગવાનની ભક્તિ કરી હોય, દશા તો ટાઈટ હોય ને, તો કીધું નો પ્રોબ્લેમ. કેમ, વાય મી, નો સચ વિકલ્પ. સી પહેલામાં તો ખબર હતી પહેલા વનવાસમાં કે 14 વર્ષ, યુ કેન એટલીસ્ટ કાઉન્ટ. 14 વર્ષમાં 13 વર્ષ થઈ ગયા, હવે આ થયા. આમાં તો ખબર જ નથી કે આખી જિંદગી આવી રીતે છે, એક દિવસ માટે છે, નથિંગ. સી એક પછી એક કર્મો ટેસ્ટ લયા કરે છે. પણ એમ કે એટલો મારો એક સંદેશ છે જે રામજીને આપજો કે લોકોની વાત સાંભળીને તમે ભલે મારો ત્યાગ કર્યો, પણ લોકોની વાત સાંભળીને કદી વિતરાગનો ધર્મ છોડતા નહીં. આવો સંદેશો કે લોકો નિંદા કરે
લોકો નિંદા કરે કોઈ વાર વિતરાગ ધર્મની, તો એ નિંદામાં એવા અટવાઈ નહીં જતા કે વિતરાગ ધર્મ. લોકોએ મારી નિંદા કરી, ધોબીને બધું આપણે જાણીએ, જૈન રામાયણમાં ધોબી નથી, પણ હવે જે બી હોય, ધોબીને બદલે બીજો કોઈ હશે, તો એની વાત સાંભળીને, મારી નિંદા સાંભળીને આજે મારો ત્યાગ કરો છો વાંધો નહીં, પણ કોઈ પણ સંજોગોમાં વિતરાગ માર્ગને છોડતા નહીં. અને સીતાજી જે વચન લખે છે એ જ વચન સમાપનાના પાઠમાં છે. હું હવે તમારું, તમારા ધર્મનું અને તમારા મુનિનું શરણ કરું. એ જ શબ્દો, એવા જ શબ્દો સીતાજીએ સેનાપતિ દ્વારા રામજીને કીધેલું, કદી વિતરાગ ધર્મ, મુનિ, ચતુર્વિધ સંઘનો એટલે કે સત્સંગીઓનો સંઘ છોડતા નહીં. અને પછી તો લાંબી સ્ટોરી છે. અને પછી જેવો કર્મનો ઉદય સીતાજીનો પૂરો થયો હશે, સો રામજી રિયલાઇઝિસ, કોલ્સ આર બેક, કે હવે અગ્નિ પરીક્ષામાં પાસ થયા, તો હવે તો એક ખુશીના દિવસો આવ્યા ને. અને રામજીએ વિનંતી કરી સીતાની કે હવે ગૃહ પ્રવેશ કરો, કારણ કે યુ પાસ ધ ટેસ્ટ, તો ગૃહ પ્રવેશ કરો. તો એક સ્માઇલ આપતા કહે છે, હવે ગૃહ ત્યાગનો અવસર છે, હવે ગૃહ પ્રવેશનો અવસર નથી. તો પ્રતિકૂળતા અહીંયા તો આપણે જસ્ટ વરિંગ અબાઉટ ઇટ વી ગેટ ડિસ્ટર્બ. અહીંયા આવા પ્રસંગો બનતા હતા તો પણ કેવી ખુમારીથી રહ્યા છે. એનીવેર ઇટ ઇઝ પોસિબલ. નરકમાં પરમાધામીની કેટલી બધી, કેટલું ટોર્ચર, ભૂખ તરસનું કેટલું દુઃખ, બીજા કેટલા દુઃખો, પણ એમાં પણ વૃત્તિ ખેંચીને સમ્યક દર્શનની પ્રાપ્તિ કરીને સ્વરૂપમાં ઐક્ય સાધનારા જીવો છે. નરકની પ્રતિકૂળતામાં કોને અહીંયા છે? નરકની પ્રતિકૂળતા જેવી વેદના કોને છે? તો ત્યાં જો ચૈતન્ય રસમાં લીન રહી શકે તો આપણે કેમ ના રહી શકે? અને એવી જ રીતે અનુકૂળતા બી હોય દેવલોકમાં, અઢળક લબ્ધિઓ ને સિદ્ધિ બધું ઈચ્છિત, કંઈક કરવાનું જ નહીં, ઈચ્છા કરો પૂરી થાય. આવી અનુકૂળતામાં બી વૃત્તિ ખેંચી અને ચૈતન્ય રસમાં તરબો લીન થયા એવા કેટલાય દ્રષ્ટાંત છે. તારો નિશ્ચય પાકો હોવો જોઈએ. તિર્યંચોમાં બી, સ્વયંભૂ રમન સમુદ્રમાં એવા અસંખ્યાત સંજ્ઞી પંચેન્દ્રિય તિર્યંચો છે જેમને સમ્યક દર્શન પ્રગટ્યું છે અને આત્મ સ્વરૂપમાં લીન રહે છે. ચૈતન્ય રસનો ભોગવટો કર્યા જ કરે છે. મનુષ્ય ભાવમાં ન તીવ્ર અનુકૂળતા છે, ન તીવ્ર પ્રતિકૂળતા. નરક જેવી પ્રતિકૂળતા નથી, દેવલોક જેવી અનુકૂળતા નથી. અને વિકસિત બુદ્ધિ છે, સત્પુરુષના વચનામૃત મુદ્રા સત્સમાગમમાં જોડાય અને પોતાનું આત્માનું હિત અવશ્ય કરી શકે. તો ઇન જનરલ પ્રતિકૂળતા વિશે વાત કરી, એટલે બેઝિકલી વેદના કે અંતરાયો આવી જાય પ્રતિકૂળતામાં, પરિસા આવી જાય, ઉપસર્ગ આવી જાય, વેદના આવી જાય. હવે એક થોડી વાત મૃત્યુની કરી કે આ વેદનાનો પ્રસંગ, બીકોઝ દેહાદી ભય છે, તો કોઈ વાર મૃત્યુનો ભય બી હોય. ઉંમર કેટલી થઈ ગઈ, હવે ક્યારે ચાલ્યા જવાનું, સમ્યક દર્શન. તો ચિત્તમાં દેહાદી ભયનો વિક્ષેપ પણ કરવા યોગ્ય નથી. જો મૃત્યુ એ નિશ્ચિત ઘટના છે, એવરીવન નોઝ, આઈ ડોન્ટ નીડ ટુ સે એનીથિંગ અબાઉટ ઇટ. નિશ્ચિત ઘટના છે. મૃત્યુ આવવું નિશ્ચિત છે, ક્યારે એ ડેટ નિશ્ચિત નથી, એટલે આપણે ખબર નથી. પણ આપણે બી આટલા જ્ઞાનમાં બી એટલું ખબર છે કે મૃત્યુ આવવાનું તો છે. અવધિ જ્ઞાન હોય કે ન હોય, તમને અવધિ જ્ઞાન હોય તો ડેટ બી ખબર હોય, પણ અવધિ જ્ઞાન ન હોય તો બી ડેથ આવવાનું છે એ નિશ્ચિત છે. કારણ કે તમે જાણો જે ઉગ્યું છે તે આથમવાનું છે અને જે ખીલ્યું છે તે કર્માવાનું. સિમ્પલ. દરેક શોક સભાનો સ્ટાર્ટ આવી તે જ થાય, દરેક શોક સભાનો. સો ધીસ ઇઝ ક્લિયર. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ઇફ એવરીથિંગ ઇઝ સો ક્લિયર, તમને ભય કેમ છે? એટલે હું રિપીટ કરું છું, મૃત્યુ નિશ્ચિત છે. હવે જ્ઞાની એડ કરે છે કે આટલું તો તમને ખબર હતી મારી પાસે આવ્યા એની પહેલા. મારી પાસે આવ્યા પછી તમને એમ ખબર પડવી જોઈએ કે મૃત્યુ એક સામાન્ય ઘટના છે.
એટલું બધું એનું ટેન્શન શું કરવાનું? સામાન્ય ઘટના. કોડિયું ફૂટી જાય અને છતાં બી ફ્લેમ રહે, દેહ તારો ફૂટી જાય અને છતાં અમરત્વ સ્વભાવી એવો તારો આત્મા અન્ય સ્થળે રહેશે. સો એકચ્યુઅલી તારું શું લોસ થયું છે? તારા હાથથી કોઈ દિવસ કાચની રકાબી, કપ, ગ્લાસ ફૂટ્યું જ નથી? હા કે ના પાડજો, એટલે મને તમે જીવિત છો કે નહીં ખબર પડે. કંઈ ફૂટ્યું છે કે નહીં? તો તમે એને બહુ વિશિષ્ટ ઘટના બનાવી દીધી. બસ એવી રીતે આ ગ્લાસ ફૂટ્યું, એવી રીતે કોઈ વાર શરીર ફૂટે. તું તો રહેવાનો જ છે, તું તો અમરત્વ છે, અજર અમર અવિનાશી દેહાતીત છો તું. એટલે તું તો રહેશે, અન્ય સ્થળે રહેશે. જેમ 26મી તું અહીંયા હશે ને 27મી બીજે કંઈક હશે, તો એમાં શું? વોટ ઇઝ ઇટ? યુ આર નોટ ગોઈંગ ટુ ડાય. એટલે સામાન્ય ઘટના, 2 વાર મનને કહી દો કે મૃત્યુ એ સામાન્ય ઘટના છે. હા, એ નિશ્ચિત ઘટના છે, એ તો તમને ખબર જ હતી ને. નહીં ખબર હોય તો એ બી કહી દો કે મૃત્યુ એ નિશ્ચિત ઘટના છે અને મૃત્યુ એ અત્યંત સામાન્ય ઘટના છે. આમ એક દિવસ તમારા હાથમાંથી જસ્ટ કપ પડી ગયું, એક દિવસ તમારા આત્મામાંથી દેહ છૂટો પડી જશે, નથિંગ મચ. એવી પિન ડ્રોપ સાયલન્સ છે ને, એ ગભરાટ કરાય તમારે. તો એટલું તો આપણે સમજી ગયા કે મૃત્યુ અનિવાર્ય છે અને સામાન્ય છે. યુ કાન્ટ અવોઇડ ઇટ. એક ઘડો છે, એમાં પાણી છે, કાન ઉપાડો એટલે પાણી થોડું થોડું નીકળ્યા કરે. એવરી બર્થડે પર ખબર પડે કે ઘણું પાણી નીકળી ગયું છે, વચમાં ખબર જ નથી પડતી. બર્થડેમાં એમ તો હવે 55, હવે 56, ત્યારે એક વર્ષે સ્લાઇટ ભાન પડે છે, પણ પાછું પેલું ટ્રેનમાંથી ઉતરે ને ભાઈ પાછું ખેંચાઈ જાય ઉપર. નેક્સ્ટ ડે જ કોઈ જરા હેપી બર્થડે કહી દે ને, રીમઝીમ હેપી બર્થડે કહી દે ને, એટલે બધું ભૂલી જાય કે એક વર્ષ આપનું આટલું બધું પાણી ગયું. એક દિવસ એ ઘડો ખાલી થવાનો જ છે, બીકોઝ થોડું નીકળ્યા કરે એટલે થવાનું. એટલે એ અનિવાર્ય ઘટના છે અને સામાન્ય ઘટના. કેટલી સામાન્ય. જેમ તું વસ્ત્ર ચેન્જ કર, તું હમણાં રૂમ પર જઈને વસ્ત્ર ચેન્જ કરશે કે નહીં? કે આવા ગંદા જ પહેરીને સૂઈ જશે? હા, તો જેમ તું વસ્ત્ર ચેન્જ કરે એમ એક દિવસ તારે પેલું ચેન્જ કરવાનું આવશે. વસ્ત્રથી વધારે ભગવદ્ ગીતા બી કે છે, વસ્ત્રથી વધારે કાંઈ છે નહીં આ દેહ. ખાલી દેહ ત્યાગ વખતની જે ઘટના છે એ જો જાગૃતિપૂર્વક છોડે તો તારા મરણની આગળ હું સમાધિ શબ્દ લગાડીશ, તો એ મરણને હું કહીશ સમાધિ મરણ. સમાધિ શબ્દ ઇઝ દેહ ત્યાગ વખતે જાગૃતિ. વાહ! કોઈ ભય નહીં, કોઈ પીડા નહીં, કોઈ આકાંક્ષા નહીં, કોઈ દુઃખ નહીં, શાંત ભાવે દેહ ત્યાગ, સમાધિ. મરણની આગળ સમાધિ. ભાઈ એ સમાધિ શબ્દ લગાડવા માટે તું જાગૃતિ દેખાડજે. આમ 2 બાજુ કોઈ ધર્મ સંભળાવતો હોય ને ત્રીજી બાજુ કેસેટ ચાલતી હોય, એને હું કઈ સમાધિ મરણ નહીં કહું. એ તો લોક વ્યવહાર માટે ઠીક છે, પેલા ઘરવાળાને આશ્વાસન મળે થોડું કે તમારા કેટલું ધર્મ કરતા મર્યા. ભગવાન જાણે એના હૃદયમાં હતું કે એના હૃદયમાં કોઈ વાર એ વિચાર હોય કે આ નર્સ હજી કેમ આવતી નથી અને મરી જતો હોય. એટલે કંઈક 3 બાજુ કોઈ સંભળાવે એને સમાધિ મરણ નહીં ગણ. તું જાગૃત હોય ને શાંત હોય તો સમાધિ મરણ ચાલ. પછી કાંઈ સંભળાતો ને પિક્ચરનું ગાયન ચાલતું હોય ભલે, તો તારા અંતરમાં જાગૃતિપૂર્વક હું નથી મરતો, હું ખાલી દેહ ત્યાગ કરું છું. સિમ્પલ દેહ ત્યાગની પસંદગી તારી પાસે નથી કે દેહ છોડવો છે કે નથી છોડવો. હા ભાઈ, છોડવો છે કે નથી છોડવો દેહ? હા ના, ચોઈસ જ નથી તમને. જે વોટ એવર મૃદુલા મેક્સ યુ હેવ ટુ ઈટ, દેર ઇઝ નો ચોઈસ. એવી રીતે દેર ઇઝ નો ચોઈસ. ધ ચોઈસ ઇઝ કાયરતાપૂર્વક છોડવું છે કે શૂરવીરતાપૂર્વક છોડવું. આટલી ચોઈસ છે તમારી. હવે કે વરી ન કરવાની વાત કરી તો યુ શુડ નો વાય નોટ ટુ વરી. એટલા માટે આ સમજાવી રહ્યો. તારી પાસે આટલી ચોઈસ છે, બેહોશીમાં છોડવું છે કે જાગૃતિમાં.
રડતા રડતા છોડવું છે કે ધૈર્યપૂર્વક છોડવું છે? આમ કોઈ ઘસડીને લઈ જતું હોય એવી રીતે કે ખુમારીપૂર્વક છોડવું છે? તું નક્કી કર. આનંદપૂર્વક, ભયપૂર્વક છોડવું છે કે અભય? એટલી ચોઈસ છે. આમ કંપાયમાન થઈને કે અકંપ અવસ્થામાં દેહ છૂટી જતો હોય. આમ કોઈને થાય કે શું ફોટો પાડીએ આ અકંપ. આમ તો યુઝ્યુઅલી આમ કોઈનો પણ જ્યારે દેહ અને આત્મા છૂટો પડતો હોય તો દેહમાંથી પેશાબ નીકળે કે ફીન નીકળે કે પાણી નીકળે, આંખમાંથી એ નીકળે, અને એમાં બી જો થોડી નીચ યોનિમાં કે એવી રીતે ગયો હોય તો બાથરૂમ વગેરે થઈ જાય કે એવું. પણ પરમ કૃપાળુદેવ જ્યારે દેહ ત્યાગ કર્યો ત્યારનું જે વર્ણન, તો કે ન આંખ પર ન મોઢે ફીન, કોઈ પરસેવો નહીં, કંઈ પાણી નહીં, એકદમ શાંત ભાવે જાણે આ વસ્તુ આમ મૂકી દેતા હોય એટલા સમાધિ ભાવે દેહ ત્યાગ. દેહ ત્યાગ તો બધાને જ કરવું પડશે, પણ આવો સમાધિ, આ તમારા હાથમાં છે કે આંસુ સાથે નથી જવું, નથી જવું, નથી જવું, તમારી સાથે રહેવું છે, પણ કોઈ ઘસડીને લઈ જાય એવી રીતે યસ આઈ એમ રેડી. પેલું કે બ્લડ લેવા આવે ને એવી તો એને આપણે આમ કેમ આપે કે લો, એટલે હું એવી રીતે કરું, તમે લોકો નથી કરતા. મારું એન્ટીબોડીઝ ટેસ્ટ બધું ખોલવાનું છે તો ટેસ્ટ તો કરવી પડે ને. તો એન્ટીબોડીઝ ટેસ્ટનું વાતો તો કરીને કંઈ થોડી બ્લડ આપવાનું હોય કે લો, એવી રીતે તું તૈયારી એવી એ તું મૃત્યુ અચાનક આવવાનું છે એટલું સમજી લે છે. આમ અચાનક જેમ આરાધના સાધનામાં તમે રહેતા હોય ને આમ તમે રિલેક્સ બેઠા હો ને સડનલી કોઈ રૂમમાં આવી જાય ને, હા, આમ નોક બી ન કરે. એક જુદી જ કમ્યુનિટી લિવિંગ છે ત્યાં. તમે ઈચ્છો તે ઘરમાં જઈને સૂઈ શકો, જ્યાં બી જવું હોય ત્યાં જઈને ચા બનાવી શકો. We'll miss that, I think. પછી તો ડોરબેલ, પછી તો ફોન કરીને આવશે બધા. કેવા 1.5 વર્ષ તો નસીબ હતા, આમ ક્યારે બી અતિથિ આવી જાય. હા, પણ હું તો મૃત્યુની વાત કરું, અચાનક આવશે. 2 કલાક પહેલા બી તમને ખબર ન હોય કે 2 કલાકમાં મરવાના. 24 કલાક પહેલા નો પૂર્વ સૂચના, નો ફોન કોલ યુ વિલ ગેટ, નો મેસેજ યુ વિલ ગેટ, યુ વોન્ટ ગેટ એની રીટેક ઓલ્સો. કે ભાઈ આમ સરખી રીતે મર્યા નથી, ચાલો બીજો એક ચાન્સ લો, એવું થશે. જીવનમાં 4-5 વાર પ્રેક્ટિસ મળે મૃત્યુની, તો આપણે આમ ખરા મૃત્યુ વખતે રેડી રહીએ. પ્રેક્ટિસ રિહર્સલ કરી શકશો તમે? ના, તમારે સતત તૈયાર રહેવું પડશે. સતત તૈયાર રહેવું પડશે. મિનિંગ જીવતા થોડો થોડો ધૈર્ય રાખવાનો અભ્યાસ કરવો પડશે. જરાક કાંઈક ન થાય, જરાક સુવિધા ના મળે, પાણી મળે પણ ઠંડુ ન મળે ભાવિનભાઈ, ઢોસો મળે પણ થોડો ઠંડો મળે. આપને પરદ્રવ્યની તકલીફ નથી, હે, પરદ્રવ્યની અમુક પર્યાયની તકલીફ છે. પરદ્રવ્યમાં નહીં. આપણે દાળ દર વખતે નથી ભાવતી, ઠંડી દાળ નથી ભાવતી, ગરમ ભાવે છે ને ઠંડી નહીં, એટલી કચકચ છે. આમ રસ હોય તો કેવો હોવો જોઈએ? ઠંડો રસ હોવો જોઈએ. જે બી હાફૂસનો કે ગમે તેવી ગંદરી કેરી હોય કે સારી કેરી જે બી હોય, પણ એ ઠંડો હોય તો આમ સુખ મળે. પણ આમ જો આમ રૂમ ટેમ્પરેચર હોય તો રહેવા દો, આજે કંઈ જરૂર નથી લાગતી મને. કેટલાક ભાત ગરમ જોઈએ, ઠંડો ભાત હોય તો હાથ નહીં અડાડે. આટલી તો સુખ કૂતરાઓને નથી, તો ખાઈ લે સીધું સીધું. ને મારે કહેવું એમ છે કે 10 મિનિટ માટે પંખો એસી જાય, અમે આ ધૈર્યનો અભ્યાસ થાય એટલે ઘડી ઘડી કટ કરીએ છીએ. 10 મિનિટ માટે, ઓનલી 10 મિનિટ્સ. એમાં તો જે એનો ધુઆ પુઆ થઈ જાય. આવી રીતે કેમ આમ સરખી લાઈન કેમ નહીં રહેતો? આ સ્પેશિયલ લાઈનમાં આટલી જાય છે. જો નોર્મલ હોત તો તમારે 5-10 મિનિટ જ હોત. હા, પણ ધૈર્ય ક્યાં છે? ઓ, અને તું કહે છે કે અમે છે ને મૃત્યુ વખતે, મારા મૃત્યુ વખતે પેલી એક સીડી છે કોઈક
અંતિમ આરાધના રાઈટ. એ કહી રાખો પાછે બીજાને બી, હું મરતો હોઉં ને તો અંતિમ આરાધનામાં એ ડોબા કશું તારું મન રહેવાનું નથી. એ અંતિમ આરાધનામાં એક ઠંડુ પાણી મળતું નથી તો વિચલિત થઈ જાય છે. જરાક પંખો બંધ થઈ જાય કે એસી બરાબર ન ચાલે, એક દિવસનો ક્વેશ્ચન છે, કાલે રિપેર કરી જશે. એક રાત તો તને એમ લાગે ત્રીજી નર્કમાં છું. જો આટલો વિચલિત તું થતો હોય નાની નાની ચીજમાં, પ્લીઝ ફર્ગેટ ઇટ. સમાધિ મરણ ઇઝ નોટ ગોઈંગ ટુ બી પોસિબલ. તું અંતે જ્યારે મૃત્યુની વેદના આવશે ત્યારે તને ભગવાનનું નામ નહીં સૂજે. હું ભગવાન જ બોલું છું, હજી આત્મ ભાવના તો બોલતોય નથી. કોઈ આત્મા બાત્મા સૂજવાનું નહીં. જો તારે કરવું હોય તો નાના મોટા પ્રસંગે થોડો ધૈર્ય બતાવો, પેશન્સ બતાવો, એન્ડ્યોરન્સ બતાવો, ફોર્ટિટ્યુડ. યુ નીડ ટુ. હોલ લાઈફ તમે જે વિચારો વધારે કર્યા હશે ને, એજિટેટેડ રહેવાનું, ફ્રસ્ટ્રેટેડ રહેવાનું, ડિમાન્ડિંગ રહેવાનું, મેં કીધું ને કેમ તૈયાર નથી, એ જ રહેશે લાસ્ટ. એ જ રહેશે. ઇટ્સ ધ સેમ થિંગ વિલ રિપીટ. ઇટ્સ લાઈક અ વિન્ડમિલ. ઇટ્સ નથિંગ ન્યૂ. ધ સેમ થિંગ ગોઝ અપ ડાઉન અપ ડાઉન. તારું ચક્કર આમ જ ચાલવાનું છે વિષય કસાય. ત્યાં બી યુ વિલ બી ડિમાન્ડિંગ. આ ડૉક્ટર આવતો નથી, આ નથી થતું, આ નથી. આ જ વિકલ્પ રહેશે જીવન દરમિયાન. આવા છોટા મોટા નાના મોટા પ્રસંગો બને ત્યારે તું શાંત સ્વીકાર કરી ધૈર્યનો અભ્યાસ કર્યો હોય તો અવશ્ય મૃત્યુ વખતે તને ભગવાન જ યાદ આવવાનું, તને આત્મા જ યાદ આવવાનો છે. પણ યુ નીડ ટુ ધૈર્યનો અભ્યાસ. જરાક આત્માથી માણસ છે તમે, માણસ એટલે સમજાય ને તમે, હેલ્પર્સ જ માણસ છે, બાકી તમે નથી. એટલે કે માણસ છે એટલે કંઈ વાંધો નથી, એકદમ સાહેબીથી રહીએ છીએ અહીંયા. તો માણસથી જરા કંઈક પ્લેટ ફૂટી ગઈ, કેટલો તો એ થઈ જાય છે. જરાક દુકાનમાં થોડું નુકસાન થયું તો 3 દિવસ સુધી ડિપ્રેશનમાં જાય. મોટું નુકસાન થવાનું છે અંત સમયે, બધું છોડવાનું તારે. તંબુમાં એક સલ પડે છે તો આટલો વિચલિત થઈ જાય, મૃત્યુ આખો તંબુ સાથે ઉપાડી દેશે. તારા ભાઈ બહેન, મા બાપ, હસબન્ડ વાઈફ જે બી હોય, છોકરાઓ વહુરો, છોકરાઓ, તમારી ડઝનની ટીમ, આ બધું એક સાથે લઈ જશે. તારો પૈસા, તારા ઓફિસ, બધું જ રેડ પડે તો એક ઓફિસમાં રેડ પડે, આ તો મૃત્યુની રેડમાં તો એક સાથે આખો તંબુ લઈ લેશે. અને તને તો એક સળ પડતો તો તેમાં તું કેટલો વ્યાકુલ થઈ જતો. મૂર્ખતા તો એ છે કે તું હજી માને છે કે તારું સમાધિ મરણ થશે. નાની ચીજમાં ધૈર્ય રાખી શકતો નથી ને તને હજી આશા બી છે કે પેલી અંતિમ આરાધનાની સીડી છે ને એટલે આપણું ચોક્કસ સમાધિ મરણ. એ 3 વાર વાગશે ને તો બી તું અસમાધિમાં રહેશે. 3 વખત ફેરવી જા તો બી અસમાધિ. એ આખું માર્ગદર્શન આપ્યું ભગવાને કે એમ બધું સમાધિ નહીં રહે. નાના મોટા પ્રસંગે તું થોડો ધૈર્ય કેળવવાનો અભ્યાસ કર. અહીંયા થોડું આજે એસી ઓછું, મેં 42 સાથે નક્કી કર્યું કે હું કહીશ નહીં. હા, એક્ઝામ્પલ આપવા માટે કહું. આખું પસીના છે હમણાં અહીંયા, દેટ્સ ફાઇન. મેં કીધું હું કહું તો એ તરત કરે, એમાં કંઈ બહુ મોટી વાત નથી અને એના વિના પણ મને ચાલી શકે. પણ થોડું ધૈર્ય કેમ ન રાખી શકે? આવા અંત સમયે પસીના થશે અને તે વખતે સગવડ નહીં મળી તો તું વ્યાકુલ થશે. પણ જીવનમાં આવા પ્રસંગે આઈ હેવ ધી કેપેસિટી. ચાલુ સત્સંગ હું કહી શકું કે ભાઈ જરા આમ કરજો ને, આ લાઇટ બંધ કરજો ને, કે પંખો ઓન, આઈ કેન. પણ છતી શક્તિએ થોડો જો હું અભ્યાસ ન પાડું તો આવો કોઈક આ ક્વોરન્ટીન જેવો પ્રસંગ બને ને એ 14 દિવસ, એ બીજા 12 દિવસ આમ ધડાધડ. તો આજે પાછી મસ્કરી કરી પેલા અભિષેકની. તો એને કીધું કે ભાઈ શું બિચારા શ્રીકાંતને બકરો બનાવ્યો. હા, એ કે શ્રીકાંતને કોવિડ આવ્યું છે ભાઈ. મેં કીધું સ્પીકર પર મૂકજે, મારે અભિષેકનો અવાજ સાંભળવો છે તો મસ્કરી. પણ હી કે નેવીભાઈ આમ સારો અભ્યાસ ચાલે છે એટલે કંઈ વાંધો નથી, બીજા 12 દિવસ. મેં તો કહી દે હવે બિચારાને, આપણે પછી અંતરાયકરમાં બંધાશે કે કહી દે તમારું બધું ક્લિયર છે ને આવી જાઓ. પણ
તમે થોડો અભ્યાસ કર્યો તો તમને આ ન્યૂઝ એકદમ આમ મરણાંત ન્યૂઝ નહીં લાગ્યા. તમને તો કે અરે અમે તો કેટલી સરસ આરાધના કરી, તો હવે તમે જોજો કાલ પછી નહીં કરીશું. એકાંતનું સુખ કેવું હતું એ તમે જોજો. સુચિતાબેનને તો મોકલવાનો હતો. એક હું હમણાં 3 કલાક બપોરના ભક્તિ કરું છું, તેમાં સિમંદર ભગવાનની ભક્તિ કરી હતી. એટલી સુંદર ભક્તિ કરી. મેં કીધું આ એમને મોકલી શકાય કે મારે મોકલવી છે? કે બાપા હવે આવવાના જ છે, કાલે તારું જે આપવું હોય તે તારે આપજો. એટલે હું હવે તમને આજે રાત્રે આપીશ. તમે ગાંડા થઈ જશો, છો જ વધારે થઈ જશો. એટલી સુંદર સિમંદર ભગવાન, તમને ભૂલી જશો કે તમે ભરત ક્ષેત્રમાં છો. એટલી સુંદર ભક્તિ છે. તો મેં ખાસ યાદ કર્યા હતા. મેં કીધું એમને મોકલાય, પણ મને બધું ફાવતું નથી કેવી રીતે મોકલવાનું ને. એવી રીતે હું તમને ડાયરેક્ટ આપી દઈશ. મારું કહેવું છે ધૈર્યનો અભ્યાસ હશે તો છોટા મોટા પ્રસંગમાં તો બિલકુલ વિચલિત નહીં થાઓ, વ્યાકુલ નહીં, શાંત સ્વીકાર, એક્સેપ્ટન્સ. નો આઈ હેવ નોટ ટોટ યુ એક્સેપ્ટન્સ. Embrace and enjoy it. I'm not saying enjoy that. Stay cheerful in that. When I say enjoy means you can't enjoy some pratikulta, but stay cheerful in that pratikulta. આ અભ્યાસ તો નાના નાના મોજાઓમાં ટ્રાય કરો. આ મોજા એટલે વેવ્સ, વેવ્સ, સી વેવ્સ. નાના નાના મોજાઓમાં પહેલાં ટ્રાય કરો, પછી મોટા મોટા મોજાઓમાં ટ્રાય કરો. જે લોકો સર્ફિંગ કરતા હોય કે એ તો પહેલાં નાના નાના એમાં ટ્રાય કરે, પછી મોટા મોટામાં ઓલ્ડ સ્પાઇસ. એની એડમાં આ જ આવતું હતું. અને હાવ એડવર્ટિઝમેન્ટ ફિટ થઈ જાય છે આપણા એમાં. મેં તો વાપરું નથી કોઈ દિવસ, પણ મને યાદ રહી ગયું છે. અને પછી મોટું તોફાન આવે, જેને હું કહું છું મૃત્યુ. એમાં બી તો કે આવો દોસ્ત તૈયાર છે. એવી ખુમારીપૂર્વક તમે કહીશ, એવી ખુમારી. કાંઈ ના હોય. સૌભાગ્યને તો ધર્મ સંભળાવવા ગયા કોઈ. અંબાલાલભાઈ થોડા મોડા પહોંચ્યા અને ધર્મ સંભળા, પ્લીઝ મને ડિસ્ટર્બ ન કરો, આ સૌભાગ્યને બીજું હોય જ નહીં કહ્યું. આવી ખુમારી. આ દ્રષ્ટિમાં વિતરાગ માર્ગ જ હોય. આ દ્રષ્ટિમાં મારો સજીવન મૂર્તિ જ જીવંત હોય. કેવી ખુમારી. શું હું કાયર નહીં બનું, હું દીન નહીં બનું, હું દુઃખી નહીં થાવ, હું શોક નહીં કરું, હું ફરિયાદ નહીં કરું, હું કોઈ ફેરફારની વૃત્તિ નહીં કરું, હું મારા પરિણામને વિકૃત નહીં થવા દઉં. સંશ્લેષ પરિણામ કરીશ તો પણ મારા કર્મ ઘટવાના નથી, મારી વેદના ઘટવાની નથી. તો હું શું કામ વ્યાકુલ છે, હું શું કામ સંશ્લેષ કરું? એક મંત્ર આ લોકોને આપ્યું તો કહી દઉં, તમારો પર્સનલ મંત્ર કહી દઉં એ લોકોને. થવાનું હોય તે થાય, રૂડા રાજને ભજીએ. આટલું જ્યારે બી તમારું હવે એટલી વખત અમે ટેસ્ટ કરીએ જ નહીં કે તમે એન્ઝાયટીમાં જતા જ નહીં, એક્સપેક્ટેશનમાં જતા જ નહીં. તમારું જે આપવાનું હોય આ બધું નાકમાંથી ને કાનમાંથી કે મોઢામાંથી કે જે, અને પછી આટલો મંત્ર બોલજો. થવાનું હોય તે થાય, રૂડા રાજને ભજીએ. અંદર આવવાનું હોય, ત્યાં રહેવાનું હોય, એ ચીજને એટલું ઇમ્પોર્ટન્સ જ નહીં આપો. શાંત રહેવાને જ ઇમ્પોર્ટન્સ આપો. નથિંગ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. થોડો અભ્યાસ કરી દેશો ને પછી તો ઇટ વિલ બી ચાઇલ્ડ્સ પ્લે. તે મૃત્યુ આવશે તો બી નથિંગ. વેદના આવશે ગમે ત્યારે, આમ આવવાનું હોય ને હાર્ટમાં દુખવા લાગે ને હોસ્પિટલ ભેગા થાવ, ફાઇન, એવરીથિંગ ઇઝ ફાઇન. આ કશા સાથે મારો સંબંધ નથી. હું ધરતી સાથે બંધાયેલો જ નથી. હું આકાશમાં ઉડનારો સાધક છું. અલિપ્ત જેને કહેવાય, અલિપ્ત. જે અલિપ્ત રહેતો એ આકાશમાં જ ઉડે છે. પૃથ્વી સાથે જોડાતો જ નથી. બધા જ છે, દેહ છે, સ્ત્રી છે, પુત્ર છે, ઘર છે, દુકાન છે, પણ પોતે જ આકાશમાં છે. આકાશમાં ઉડે. નાના નાના ચીજમાં થોડો અભ્યાસ કરો. થવાનું હોય તે થાય, રૂડા રાજને ભજે. આ તો બહુ સિમ્પલ મંત્ર છે. બરાબર સેટ કરી દેજો. તો પછી આમ થશે તો અને તેમ થશે, બધા વિકલ્પો થાય. મારું કામ જે બી અનુકૂળતા આવે કે પ્રતિકૂળતા, રોગ આવે કે સ્વસ્થતા આવે, ખાલી રૂડા રાજને ભજવાનું કામ છે, બીજું કાંઈ કામ નથી. ઓફકોર્સ આપણે તો અનુકૂળતામાં રહીને બોલીએ છીએ આ લોકોને, પણ આજે લીઝાને ફોન કર્યો, આવો સમાચાર આપવા હોય ને તો નેમી કે હું જ આપીશ. આમાં મારે બધા 12 કલાકનું મૌન હોય છે આ પર્યુષણના દિવસ, તો એને બરાબર કાઢ્યું. મેં તો બહુ પુણ્યનું કામ છે,
કારણ કે કોઈને આટલા સારા ન્યૂઝ આપવા એ પુણ્યનું કામ છે. તો મેં કીધું તું વચમાં છૂટ લઈને કે તો મસ્કરી એની બી મસ્કરી કરી અને કે શું કે તમે અકલાઈ ગયા હશો. તો કે નો, ડોન્ટ સે ધેટ, વી હેવ એન્જોયડ હાઉ મેની ડેઝ આઈ હેવ ફોરગોટન નાઉ. હા, મહિના, 2 મહિના, 6 મહિના, કેટલા મહિનાથી છે, હા, જેટલા મહિનાથી હોય. સી, આઈ વોન્ટ ધીસ ખુમારી ફ્રોમ યુ. રોતા ને રડવાની વાત નહીં, આમ કે એમાં ખુશ હતા અને હવે સમાગમ વચ્ચે આવવાનું હોય એમાં બી ખુશ. અમને આમ આ સાધકની પહેચાન છે. તમારો સંગ ઈચ્છે છે, તમારો શું સંગમાં છે? સ્થિરતામાં છે, સ્થિરતામાં. જ્યાં સ્થિરતા છે ત્યાં હું છું. આમ નોટ બહાવ નહીં, સ્થિરતા. પાણી સ્થિર થઈ જાય તો લેક બની જાય છે, અને લેક બની જાય, ડેમ બની જાય તો એમાંથી કેટલી બધી ઇલેક્ટ્રિસિટીનો પાવે. અને બહાવ મેં ધર્મ નહીં હે, સ્થિરતા મેં ધર્મ. તો ઓ માય ગોડ. તો આખું જીવન એ અભ્યાસ અને મૃત્યુ એ પરીક્ષા. આપણે પહેલાં અભ્યાસ કરીએ અને પછી પરીક્ષા. નાના મોટા પ્રસંગ, પછી પહેલાં નાના નાના મોજાઓમાં, પછી મોટા મોટા, પછી એક્ઝામિનેશન હોલમાં જઈએ, એટલે કે મૃત્યુ પ્રસંગ, અને એમાં પાસ થવાનું. દરરોજ થોડા થોડા છૂટાછેડા લેવાના. વાઈફ સાથે નથી કીધું, આ કેમ ખુશ થઈ જાય, પણ આટલા વાઈફ સાથે નહીં, દેહ સાથે, દેહ સાથે, દેહ સાથે દરરોજ થોડો થોડો ભેદ જ્ઞાનની વિધિ અપ્લાય કરીને ભિન્નતા, થોડી થોડી ભિન્નતા, અને ત્રિકાલી સ્વરૂપ સાથે ઐક્ય. ત્રિકાલી સ્વરૂપ સાથે ઐક્ય. દરરોજ થોડી ભિન્નતા, દરરોજ થોડા થોડા છૂટાછેડા લેવા, અને ત્રિકાલી સાથેનું તમારું અનુસંધાન વધતું જાય. અને પછી ખુમારીથી જ્યારે મૃત્યુ આવે ત્યારે કહેવાનું, મારો અંત નથી આ, મારા અસ્તિત્વનો અંત નથી આ, મારા રોલનો અંત છે, નવો રોલ મળશે. એમ વૃત્તિ ખેંચી, પરમાથી વૃત્તિ ખેંચી ને સ્વરૂપમાં જોડવાની છે. તો એનું વિશેષ માર્ગદર્શન તો પછી આવશે, પણ ચિત્તમાં દેહાદી ભયનો વિક્ષેપ પણ કરવા યોગ્ય નથી એ આજ્ઞા આપી દીધી. અને હવે વિધિ આખી બતાવશે, તે વિધિ હું જાણું છું, સમજું છું, એવા અહંકારને ત્યાગું. કુટુંબ ઘર પરિગ્રહથી અધિકો તુજને કૃપાળુ હું ચાહું. લોક ભય લોક સંજ્ઞાથી અધિકો તુજને માનું ભગવાન. આપની આત્માની ચેષ્ટાની વિષવૃત્તિ રહે ભગવાન. એવો નિશ્ચય થાઓ ભગવાન. પ્રભુ આપના ચરણારવિંદમાં પ્રેમ શ્રદ્ધા અર્પણતા સોંપું. અવિચલ શ્રદ્ધા થકી બુદ્ધિની શુદ્ધિ સમ્યક પ્રતીતિ. હૃદયની શુદ્ધિ સાચી ઓળખાણ થકી અચલ પ્રેમ પ્રગટાવું. એવી આશ્રય ભક્તિને વિકસાવું, એવી શક્તિ દે ભગવાન. કેવી બી હોય પ્રતિકૂળતા, ધૈર્યપૂર્વક હું વેદું. ભલે શરીરમાં વેદના કે મૃત્યુ, તારો આશ્રય કદી ના છોડું. વેદના અહીંયા સ્વાયોગ્ય છે, આપે કહ્યું ભગવાન. ભીતરમાં કૃપાળુ આપનો આશ્રય સદા હો ભગવાન.
तीखो पुरुषार्थ सतत मारे करता रहवू भगवान। जागृति पूर्वक देह त्यागी समाधि मरण पामू भगवान। થવાનું હોય તે થાય, રૂડા રાજને ભજીએ। થવાનું હોય તે થાય, રૂડા રાજને ભજીએ। મારા રાજને ભજીએ, રૂડા રાજને ભજીએ। धन धन भाग्य अमारा परम कृपाळु देव ने पाम्या। धन धन भाग्य अमारा वितरागनो धर्म पाम्या। असंग शुद्ध चैतन्य स्वरूप छे माहरू। हर्ष विषाद हवे देहादीनो छांडशु। वितरागी दशाने हूँ समरू हो वाला तारा अद्भुत चरित्र थी प्रेराऊं। नमो निर्विकल्पाया कल्याण स्वरूपाया। करी वृत्ति अप्रामत तुझ मां भड़ू। जय जयवंत वर तो त्रिकाळ कृपाळू।
कृपाळु देवने पाम्या मीते रागनो धर्म जयवंत वरेतो मीते रागनो धर्म जयवंत वरेतो। बोली श्री सद्गुरु देव की जय, परम कृपाळु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय, पर्वाधिराज पर्युषण पर्व की जय। ओम।